फोन कर दो। छोतेर नौ बयासी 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 छोतेर नौ बयासी चौरासी नौ इक्यावन। हेलो हेलो चिक हेलो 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 चिक हेलो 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 चिक हेलो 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 चिक हेलो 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 चिक हेलो शंभु चरण पड़ी मांगो गड़ी रे गड़ी पश्चाताप दया करी शिव दर्शन लापो शुभ सौनु सदा
हेलो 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 श्री द्वारिकाधि सकीजे श्री करुणानाथ महादेव कीजे आदि शक्ति अम्बे मात कीजे सद्गुरु सरकार कीजे सहजानंद स्वामी महाराज की जय सत्यदेव की Hatha Pata Vunga
Oh, shit.
દ્વારકાધીશના ચરણોની અંદર વંદન, ભગવાનનું વાંગમય સ્વરૂપ એવા ભાગવતજીને વંદન, ભગવાન વેદવ્યાસજી, સુખદેવજી મહારાજ, સનકાદિ ઋષિઓને વંદન, ચાપરડા ગામની તમામ દિવ્ય ચેતનાને વંદન, માતા પિતા સદગુરુ પરમાત્માને વંદન કરી આપ સૌના હૃદયમાં બિરાજતા ભગવાન નારાયણને વંદન કરી સાથે બધાને ઓમ નારાયણ. ગઈકાલના સત્રની અંદર શ્રીમદ ભાગવતનો મહિમા આપણે સાંભળ્યો, મહાત્મય. આ ગ્રંથ ક્યાંથી આવ્યો છે? આ ગ્રંથનો
સાર શું છે? આજે આપણે દરેક વ્યક્તિ આ ગ્રંથને સાંભળી શકીએ છીએ, વાંચી શકીએ છીએ, તો એ પરમાત્માની આપણી ઉપર એવી પૂર્ણ કૃપા છે જેથી આપણે આનું શ્રવણ કરી શકીએ છીએ. મેં કાલે પણ કહ્યું હતું કે ભાગ્ય ને તત સંભવતી નત પુરુષાર્થ ન. આ દરેક વસ્તુ છે ને તમને તમારા ભાગ્યથી પ્રાપ્ત થાય. જો ભાગ્યમાં ના હોય તો વ્યક્તિ કદાચ ગમે એટલો પુરુષાર્થ, ગમે તેટલી મહેનત કરે, કે છે ને વહાણે ચડીને વાણીઓ ધન કમાવા જાય, વહાણે ચડીને વાણીઓ ઈ ધન કમાવા જાય, આવે પણ લાવે નહીં ધાર્યું ધણીનું થાય. ઉંદર કાપે કરંડિયો, સાપ ઉંદરને ખાય. ઉંદર કાપે કરંડિયો, પછી સાપ ઉંદરને ખાય. ઉદ્યોગ કરતા અબળું પડે, ધાર્યું ધણીનું થાય. પરમાત્માની કૃપા હોય અને ભગવાન જો આપણી ઉપર રાજી હોય ને તો જ વ્યક્તિ આવા સત્કર્મ કરી શકે, તો જ આપણને આ કથા શ્રવણ કરવાનો લહાવો પ્રાપ્ત થાય. પણ મૂળની અંદર તમારો ઈષ્ટ છે, તમારા સદગુરુ, તમારા માતા પિતા, તમારા પિતૃઓના આશીર્વાદ હોય તો જ વ્યક્તિને સત્કર્મ કરવાનો લહાવો મળે. શ્રીમદ ભાગવતના મહિમા, ભાગવતની રચના કાલે આપણે સાંભળી, આની ઉત્પત્તિ કઈ રીતે થઈ, આ કથા મારી તમારી વચ્ચે કઈ રીતે આવી, કથાનો મહિમા પણ ગૌકર્ણના ઇતિહાસની અંદર બતાવ્યો. કથાથી શું ફળ પ્રાપ્ત થાય એ ભક્તિ જ્ઞાન અને વૈરાગ્યની અંદર આપણે સાંભળ્યું. મહામુનિ ભગવાનના 24 અવતારનું વર્ણન બતાવે છે. શનકાદિ ઋષિઓ તમામ ભેગા થઈ અને વ્યાસજીને પ્રશ્ન કરે છે, કથાનો મહિમા સમજાવો. અને એ કથાના મહિમાની અંદર શ્રી હરિ નારાયણના જે 24 અવતાર છે, તમે ક્યારેક ફ્રી થાવ ને પછી ગુજરાતી શબ્દમાં બુકમાં અથવા પાટીમાં પરમાત્મા એવું લખજો. બોલીએ છે બહુ, પણ અનુભવ કરજો. ગુજરાતી શબ્દમાં એક બુક ની અંદર અથવા પાટી ની અંદર તમારે પરમાત્મા એવું લખવાનું, અને પછી એની અંદર જે અક્ષરો થશે ને એની ગણતરી કરજો. એટલે ભગવાનના 24 અવતાર નું એક નામ છે જેને હું તમે પરમાત્મા કહીએ છીએ. બોલે કઈ રીતે? તો પેલો શબ્દ આવ્યો શું? પ, પર. તો 5 ને 2 કેટલા થાય? 7. એમ આગળ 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 ગણતા જજો એટલે 24 આંકડા થાય, 24 અક્ષર થાય. અને ભગવાનના 24 આંકડાનું એક નામ જેને હું તમે પરમાત્મા કહીએ છીએ. ભગવાને કુલ 24 અવતાર ધારણ કરેલા છે. એમાં ભગવાનના 10 અવતાર એ મહત્વના બતાવ્યા છે. મત્સ્યકુર્મા વરાહમ ચ નારસિંહમ વામનમ રામમ રામમ રામકૃષ્ણમ બુદ્ધ કલ્કીના
ભગવાન ના 24 અવતાર કયા કયા? તો કે મત્સ્ય કુર્મ વરાહમ ચ નારસિંહમ ચ વામનમ. મત્સ્ય કુર્મ વરાહમ ચ નારસિંહમ ચ વામનમ, પછી રામમ રામમ અને રામ કૃષ્ણ, ત્રણે રામ આવ્યા. રામમ રામમ રામ કૃષ્ણમ, ત્રણ રામ કયા કયા? તો કે રામ બલરામ અને પરશુરામ. રામમ રામમ રામ કૃષ્ણ બુદ્ધ કલ્કી નમામ્યહમ. આ ભગવાનના 10 અવતાર છે, મહત્વના છે. ભગવાનનો વરાહ અવતાર જોજો. પણ મેં કહ્યું ને, આપણો માનવ સૃષ્ટિ છે ને, કાલે મેં વાત કરી હતી, દેવો આગળ કાયમ રહે રૂપાળા દૂધ. આપણા ઘરની અંદર ભગવાન પણ એવા હોય કે મહેમાન આવે અને સારા લાગે એવા. વરાહ ભગવાનનો ફોટો કોઈના ઘરમાં નહીં હોય. રાધે રાધે. આગળ બે દાંત છે આમ, વરાહ એટલે ભૂંડ. આગળ બે દાંત અને એની ઉપર પૃથ્વીનો ગોળો મૂકેલો, આવો વરાહ ભગવાનનો ફોટો છે. પણ એવા ભગવાન આપણને ન ગમે. અને હવે તો ભગવાનની હાલત કેવી છે ખબર છે? 100 પીસ જેવી. ગમે તેના ઘરે તમે જાઓ ને પધરામણીમાં, એટલે સોફા ગોઠવ્યા હોય અને વચ્ચે જે ક્રોસ ખૂણો પડતો હોય ને, એમાં મૂર્તિ રાખી હોય કોઈ પણ ભગવાનની. ઘણી વાર પ્રશ્ન કરીએ કે ભાઈ આ મૂર્તિ શું કામે? તો કે મહેમાન આવે ને એને સારું લાગે, એટલે આ હું 100 પીસ માટે છે. કોઈ આવી ફૂલદાની મૂકો, કોઈ એવું પોસ્ટર મૂકો તો વાત બરોબર છે. શાસ્ત્ર બતાવે છે તમારા ઘરની અંદર અંગૂઠા જેવડી જો અંગૂઠાથી મોટી મૂર્તિ હોય ને, તો એની રોજ પૂજા થવી જોઈએ, રોજ એને સ્નાન કરાવવું જોઈએ, રોજ એને ભોગ લગાડવો જોઈએ, રોજ એની પ્રાતઃ અને સાયમ આરતી થવી જોઈએ, રોજ સાંજે એને દૂધ ધરવું જોઈએ, અને પછી રોજ સાંજે એને શયન કરાવવું જોઈએ. અંગૂઠાથી જે મોટી મૂર્તિ હોય ને, તો ભગવાન તો એવડા એવડા રાખ્યા હોય, પણ પછી અમુક અમુક જગ્યાએ પૂજામાં જઈએ ને કહીએ ને તમારા ગણપતિ બાપા આપો, એટલે ગોખલામાંથી ગણપતિ બાપા આવે, પછી ગણપતિ બાપાને જોઈએ ને, આપણને ખરેખર ગણપતિ બાપા ઉપર દયા આવે. એમ થાય હે ભગવાન, ગણપતિ બાપા તો લગભગ ના મારું વિચારવું છે ત્યાં સુધી વર્ષમાં 2 વાર સ્નાન કરતા હશે. એક ગણેશ ચતુર્થીના દિવસે, બીજું વાવણી વાવીએ જઈએ. પૂજાને સમજો, દેવી દેવતાઓનું ધ્યાન કરવું, પૂજા કરવી, એ નિષ્ઠાને પેલા સમજો. મૂર્તિ ઘરે લઈ આવો, મંદિર મોટા બનાવો, પણ અંદર રહેનારો પરમાત્મા એ રાજી છે કે નહીં, એના નિયમોનું આપણે પાલન કરી શકીએ છીએ કે નહીં, એ પણ માનવ ધર્મની એક નૈતિક ફરજ છે. કેમ કે ભગવાન મહેમાન માટે નથી, 100 પીસ માટે નથી. નારસિંહમ ચ વામનમ, આવા ભગવાનના 24 અવતાર છે. અને 24 અવતારની જે કથા છે એની અંદર ભગવાન જે જે લીલાઓ કરી, એ તમામ લીલાઓનું વર્ણન
શ્રીમદ ભાગવતજી ની અંદર બતાવ્યું છે, પણ શ્રીમદ ભાગવતજી ની અંદર આપણે પ્રવેશ કરીએ, પ્રથમ સ્કંદ ની અંદર પ્રવેશ કરીએ એ પહેલા સત્કર્મ કરવું હોય ને એટલે માતા પિતા અને ગુરુ આની આજ્ઞા લેવી જોઈએ. એટલે આવો બધા સાથે મળી આપણે એક સરસ મજાનું સત્કર્મ કરવા જઈએ છે, ત્યારે પેલા ગુરુ વંદના સૌ પ્રથમ, કેમ કે સદગુરુ એસા ન કીજીએ જૈસા જાડી બોર, હે ઉપર લાલી પ્રેમ કીન ભીતર બડા કઠોર. માતા પિતા ને ગુરુ ની આજ્ઞા લીધા વગર વ્યક્તિએ કોઈ કર્મ ન કરવું એમ શાસ્ત્રો કહે છે. સૌથી પહેલું વહેલું જો આપણા ઘરની અંદર કોઈ તીર્થ હોય ને તો એ મા બાપનું ચરણ છે. અને હું તો રોજ કથાની અંદર કહું છું કે જેના માવતર દુખી હોય ને એને મંદિરે જવું જ નહીં. જેના માવતર દુખી હોય ને એને કોઈ દિવસ મંદિરે જવું જ નહીં, કેમ કે ત્યાં તમારું સાંભળવા વાળું કોઈ છે જ નહીં. આપણે અહીંયા માડીએ કદાચ બીજી વખત પાણી માંગ્યું હોય તો આપણે હું તમે અળિયા જ ખાધું છે, દેખાડવાની ભક્તિ ન હોય, ભક્તિ દેખાડવા માટે નથી. જીવતા ન બોલવાના વાક્યો બોલીએ, જાહેરમાં એનું અપમાન કરીએ, એનું મન દુભાય એવું વર્તન કરીએ, અને પછી ત્રાંબાની ગોળીઓ લઈ લઈને પીપળે જઈ પીઓ પીઓ, હે ગજબ હાથે ગુજારી પછી કાશી ગયા થી શું, ગજબ હાથે ગુજારી પછી કાશી ગયા થી શું, સુકાયા મોલ સૃષ્ટિ તણા પછી વૃષ્ટિ થવાથી શું, અને મળી દુનિયામાં બદનામી પછી નાસી જવાથી શું. જીવતા કઈ ન કર્યું હોય અને પછી લેમિનેશન નો મોટો ફોટો બનાવી અને ઓફિસમાં રાખીએ, કોક આવે તો એને બતાવીએ કે જોવો આ અમારા દાદા, અમે દાદાની બહુ સેવા કરી. દાદા કે આડો કાચ છે નકર હેઠો ઉતરીને કે મટાઈ ગયા હોય ને, આડો કાચ છે નકર નીચે ઉતરીને કે તે કેવી સેવા કરી. પણ માનવ ધર્મ નું પેલું વેલું તીર્થ હોય તો એ મા બાપ નું ચરણ છે, યાદ રાખજો. સદગુરુ ગુરુ છે ને એ જ્ઞાન નો દાતા છે. હંમેશા સદગુરુ ના શબ્દ નું પાલન કરો, કેમ કે વાણી છે એ વેખરી છે. કદાચ ગુરુ તમારી શ્રદ્ધાને તોડાવવા માટે કોઈ એવો પ્રયત્ન કરે જેથી આપને અભાવ આવે. સદગુરુ ક્યારેક એવું વર્તન પણ કરે કે જેનાથી આપણને અભાવ આવે. પણ ગુરુ ગુંગા ગુરુ બાવરા ગુરુ દેવન કા દેવ, હે ગુરુ ગુંગા ગુરુ બાવરા ગુરુ દેવન કા દેવ, શિષ્ય સુપાત્ર હોય તો કરે ગુરુની સેવ. સદગુરુ થી મોટો કોઈ આપણા માટે જ્ઞાની વ્યક્તિ જ નથી. પણ મેં કાલે કીધું તું કે કંઠી એવાની બાંધજો જે ઠેઠ પુગાડે. નકર મેં દાસી જીવનને કાલ યાદ કરીને કીધું તું ને, ગુડ ગુરુ એના સિફા ચેલા દિવસે નહીં પગદંડા, અગમ ભાખે પણ ગમ નહીં નર નહીં આપ વખાણે અખંડા. જે તમને ઈશ્વરના માર્ગથી રોકે ને આવા સદગુરુ ન કરવા, સાચું જ્ઞાન બતાવે, સત્યતાનું આચરણ કરાવે અને વ્યક્તિને સાચી દિશા તરફ જે વાળે લઈ જાય એવા સદગુરુ હોવા જોઈએ.
ભીમ સાહેબ લખે પછી ભીમ ભેટ્યા રવિ સાહેબે લખ્યું પછી મારી ભ્રમણા ભાંગી. હે સદગુરુ ભેટે ને પછી ભ્રમણા ભાંગી જવી જોઈએ. કબીર સાહેબ ને એક વ્યક્તિએ જઈને પ્રશ્ન કર્યો કે મારે લગ્ન કરવા છે, કરાય? એટલે એને કઈ જવાબ ન આપ્યો. પાછું જઈને પૂછ્યું કે ભાઈ મારે લગ્ન કરવા છે, કરાય? એટલે એમણે કઈ જવાબ ન આપ્યો. ઓલો વ્યક્તિ બેઠો છે એટલે એમના પત્નીને બોલાવ્યા, બપોર વચ્ચેનો આવો સમય છે, કે એક દીવો પેટાવીને લાવો. તો એટલે એમના પત્ની દીવો પેટાવીને લાવ્યા. દીવો ત્યાં રાખ્યો, 5-10 મિનિટ દીવો રાખી અને પછી કીધું હવે લઈ જાઓ. એટલે દીવો પાછો લઈ ગયા. પછી ઓલો જે ભાઈ બેઠો હતો ને એને કીધું કે બાપુ અત્યારે ધોમ તડકો છે અને અત્યારે તમારા દીવાની શું જરૂર પડી? એટલે કબીર સાહેબે જવાબ આપ્યો, ઈ તે પૂછ્યું, એને પૂછ્યું, તે પૂછ્યું, પણ એને પૂછ્યું ઈ કે નહીં કે આવું મળે તો કરાય. અત્યારે દીવાને શું કરવો છે એને નથી પૂછ્યું. એટલે જો આવું પાત્ર મળે તો કરાય. એમ સદગુરુ તમને જો એવા માર્ગ તરફ લઈ જતા હોય, સાચી દિશા બતાવે, સાચી રાહ બતાવે, એવા સદગુરુનું બાનું પહેરાય. અને પછી બાના માથે દુઃખ પડે તો કોણ જપે તારા જાપ? હે હરી મારા બાનાની પતરાક. આવો બધા સાથે મળી સદગુરુ અને માતા પિતાને વંદના કરીએ અને શ્રીમદ ભાગવત ની અંદર આપણે પ્રથમ સ્કંદમાં પ્રવેશ કરીએ. દરેકે મનથી પોતાના માતા પિતા અને સદગુરુને વંદના કરવાની છે. મારે ગયા છે તો નર્મદાની પરિક્રમા કરવા, પણ છે નજીકમાં એટલે સાંભળી લેશે. ગુરુદેવ તમારી જય જય હો, ગિરનારી તમારી જય જય હો, ગુરુદેવ તમારી જય જય હો, ગિરનારી તમારી જય જય હો, ગુરુદેવ તમારી જય.
सर्वधीशाक्षिभूतं भावारतीतं त्रिगुणरहितं सद्गुरुत्वं गुरु महाराज की वंदना कर्या पछी अपने भागवत नो महिमा आ स्कंद नी अंदर अपने प्रवेश करिए भागवत नो महिमा जानिए। श्रीमद भागवत ना प्रथम स्कंद नी अंदर प्रवेश करी अने सौ प्रथम सनकादि ना प्रश्नों भगवान ना 24 अवतार पर मैं काले कहूं तो मारे तमने आने मूल मा लई जावा छे अटले भागवत नी रचना श्रीमद भागवत नी रचना कई रीते थई जेने महाभारत जेवो ग्रंथ लख्यो छे ई व्यास जी विचार करे छे एकला बेसी अने उदास थई अने विचार करे छे एवा मा फरता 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 नारद जी एमनी पासे आवे नारद जी आवी अने व्यास जी ने एने उदास जोया एटले प्रश्न कर्यो हे महामुनि केम उदास बैठा छो तमारा मननु कारण मारे जाणवू छे केम तमे उदास छो એટલે વ્યાસજીએ નારદજીને જવાબ આપ્યો છે કે હે નારદ મને મારા મનથી એવું લાગે છે કે હજી મારામાં કંઈક ઘટે છે વ્યક્તિને જે જીવનમાં સંતોષ હોવો જોઈએ ને એનો ઉદ્ગાર અંદરથી આવે પણ મને કંઈક એવું લાગે છે કે હે નારદ હજી મારામાં કંઈક ઘટે છે વિચાર કરજો જેણે મહાભારત જેવો ગ્રંથ લખ્યો છે હો જેણે આખું મહાભારત લખ્યું છે જેણે મહાભારતનો આખો ગ્રંથ લખ્યો છે ઈ વ્યાસ નારદને એવું કહે છે કે હજી મારામાં કંઈક ઘટે છે એવું મને લાગે છે આટલો મોટો પવિત્ર ગ્રંથ લખ્યો હોય એ વ્યક્તિ જો એવું કહેતા હોય કે હજી મારામાં કંઈક ઘટે છે આપણે પાંચ માળા કરી હોય ને તો પોણા ગામને ખબર હોય હે અને એમાંય જો 100 રૂપિયા કોકને દેવાઈ ગયા હોય ગંગા સતી ના પાડે હો દીએ દાની દેખાડો કરે નહીં જે દીએ દાન ઈ દેખાડો કરે નહીં ઉનાળામાં પંખાનું દાન કર્યું હોય અને પાખડે પાખડે આખી પેઢીઓના નામ લખ્યા હોય પછી જેમ પંખો ફરે રાધે રાધે હે જેમ પેઢીઓ ફરે પણ દાન દે દેખાડો ન કરે મહાપુરુષો કે છે મારું કઈ છે જ નહીં આમાં એક વખત વ્યાસજીની જગ્યાએ તમારી પોતાની જાતને મૂકો ફરીથી ઈ જ શબ્દ કે જેણે પવિત્ર અને આવડો મોટો મહાભારતનો જેણે ગ્રંથ લખ્યો છે ઈ વ્યાસ એવું કહે છે કે હજી મારામાં કંઈક ઘટે છે એટલે નારદે કહ્યું કે ભાઈ તમારામાં કઈ ઘટતું હોય એવું મને લાગતું નથી એવું ન હોય મહામુનિ એ તમારો મનનો વહેમ છે બોલે નારદ મને કોઈ કહેતું નથી મને કોઈએ કહ્યું નથી
મને અંદરથી અસંતોષ છે, મને મારા અંદરથી અસંતોષ છે, મને અંદરથી સંતોષ નથી થતો, મને મારા મનથી એવું લાગે છે કે હજી મારામાં કંઈક ઘટે છે. અને બહુ સાચી વાત છે, મારો ઈ જ શબ્દ પાછો કે સચ્ચે પ્રેમ કી સારે જહાં મેં અસર હોગી, સચ્ચે પ્રેમ કી સારે જહાં મેં અસર હોગી, પણ નહીં હોગી તો સમજના તુમારી કઈ કસર હોગી. જે દિવસે ભગવાન પાસે તમારું કામ મૂકો અને કામ ન થાય ત્યારે સમજી લેવાનું હજી ફોલ્ટ મારામાં છે, હજી મારામાં કંઈક તકલીફ છે, નહીતર મારો નાથ મારું કામ ન કરે, મારી ભગવતી મારું કામ ન કરે. પણ અંદર જોવાનું. મહાપુરુષો કે છે આદમ તો અંતરમાં વસે, ભજન કરો એટલે ભેટે. આદમ તો અંતરમાં વસે, ઈ ભજન કરો તો ભેટે. દિલ દરિયામાં દઈ દો ડૂબકી, છીદને ફરો છો છેટે. હે, કોઈ સુરતા સઘળ સમેટે તો પછી એના ઘટમાં સાહેબ ભેટે. પણ તકલીફ શું છે તો કે પડ્યું છે ત્યાં જોતો નથી ને જઈને જોવે છે છેટે. પડ્યું છે ત્યાં જોતો નથી, ઈ જઈને જોવે છે છેટે. કોઈ સુરતા સઘળ સમેટે તો એના ઘટમાં સાહેબ ભેટે. જ્યાં પડ્યું હોય ને ત્યાં ગોતાય તો મળી જાય. મહાપુરુષોએ કેટલા પ્રમાણ ને પુરાવા બતાવ્યા છે, પણ તકલીફ ઈ છે આપણે માર્ગ ચૂકી ગયા, આપણે રસ્તો બદલાવી નાખ્યો. અને જેને સ્વયં કઈ જ્ઞાન ન હોય એની પાસે તમે જ્ઞાનની શું આશા રાખી શકો? સત્ય ક્યાં મળે? તો કે વ્યક્તિ સત્ય હોય તો એમની પાસેથી તમને જે પ્રાપ્ત થાય સત્ય મળે. એટલે ભક્તિ કરો પણ દેખાડવા માટે નહીં. સુરદાસજીને કોઈએ કહ્યું કે ભાઈ તમને આંખે દેખાતું નથી અને રોજ ઠાકોરજી પાસે આવવાનું કારણ શું? એટલે સુરદાસ ભક્ત કવિ સુરદાસજી જવાબ આપે છે કે ભાઈ મને નથી દેખાતું, એને તો દેખાય છે ને, મને નથી દેખાતું, પણ જે મંદિરમાં બેઠો છે એને તો દેખાય છે ને કે હું અહીંયા રોજ આવું છું એમ. ભક્તિ આવી હોવી જોઈએ. દેખાડવા માટે ભક્તિ નથી, જ્ઞાન ઈ વહેંચવા માટે છે, વેચવા માટે નથી. એમ વ્યક્તિ કઈ પણ કર્મ કરે તો પૂર્ણ શ્રદ્ધાથી કર્મ કરે જેથી એનું સાચું ફળ તમને પ્રાપ્ત થાય. પણ કેવું થાય છે, અરે કબ હો ન કૃષ્ણ કિયો કબ હો ન કૃષ્ણ કિયો જન્મ તેરો બાપી. Oh, no, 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 no,
કબહુન કૃષ્ણ કયો જન્મ તેરો બાતો મે બીત ગયો હે આટલું આમ થઈ જાય ને પછી હવે જાત્રા જ કરવી છે આટલું આ પૂરું થઈ જાય ને એટલે બસ હવે માળા જ લઈ લેવી છે એક વ્યક્તિ હૃદય ઉપર હાથ રાખીને કયો કે તમારું પૂરું થયા પછી તમે મૂક્યું હોય એવું તુલસીદાસજી લખે છે સરળ સ્વભાવ ન મન કુટી લાઈ યથા લાભ સંતોષ સદાય સરળ સ્વભાવથી વ્યક્તિ જો સમજી શકે ને તો જ્યાંથી વ્યક્તિમાં સમજણ આવે ને ત્યારથી એમણે ઈશ્વર તરફ વળી જવું જોઈએ આપણને એમ થાય ગઢપણમાં ગોવિંદ ભજ્યું એમ તમારું શું કેવું છે રાધે રાધે ભજાય છોકરાએ 15-15 દિના વારા કર્યા હોય પંદર દી નાના ભાઈ ભેગા જમે 15 દી મોટા ભાઈ એમાં ગોવિંદ ભજાય દિયો જવાબ હાલો પણ જ્યારથી સાન આવે સમજણ આવે ત્યારથી વ્યક્તિએ ઈશ્વર તરફ વળી જવું જોઈએ નારદજી મને કોઈ કેતું નથી મને અંદરથી અસંતોષ છે કે હજી મારામાં કંઈક ઘટે છે એટલે નારદજી કહે છે જો પ્રભુ તમને એવું લાગતું હોય ને તો તમે એક કામ કરો કૃષ્ણના ગુણાનુવાદ લખો શ્રી હરિ નારાયણના ગુણાનુવાદ લખો બોલે એમ નહીં તું કે ને હું લખું એમ નહીં મને એમ થવું જોઈએ મારે કરવું છે એટલે નારદજી એના આગલા જન્મની કથા વ્યાસજીને સંભળાવે છે નારદનો પૂર્વ જન્મ કયો હતો કૃષ્ણ ભક્તિ ઉપર વ્યાસજીને પ્રીતિ જાગે કૃષ્ણ મૂળ સ્વરૂપ વ્યાસજીને સમજાય એટલે નારદજી વ્યાસજીને પોતાનું પૂર્વ ચરિત્ર આગળનો જન્મ સમજાવે છે વાત કરે છે બહુ ભાવ છે મારો મેં તમને કાલે પણ કહ્યું હતું કે રોજ મારા નાથની કૃપા છે બહુ નાનપણમાં વ્યાસપીઠ મળી ગઈ છે પણ આ કથાની હું કઈક અલગ તૈયારી કરીને આવ્યો છું અને મારે તમને ભાગવત જ સંભળાવવું છે મારો સંકલ્પ છે કે માત્ર મૂળ ભાગવત ભાગવતની કથા શું છે મેં કાલે કહ્યું તો વાર્તા તો થઈ જાય જો તમારે સાંભળવી હોય તો પણ હકીકતે શ્રીમદ ભાગવત શું છે અને કેટલા આની અંદર વક્તવ્યો બતાવ્યા છે કેટલી મહત્વની આ કથા છે કોઈ પણ વક્તા જો ખાલી ભાગવત વાંચે ને તો એને બીજા કોઈ દ્રષ્ટાંત દેવાની જરૂર જ નથી કેમ કે 18,000 શ્લોક નું વર્ણન કરો ને એટલે 7 દિવસ ટૂંકા પડે પણ એમાં વક્તાનો વાક નથી તમારે બધાને જોતું હોય શું ખબર છે ને હે તમે ભાવે ભજી લો ભગવાન કઈ કરવાનું થતું નથી હે બસ નચાવો કુદાવો ગૌડાવો એટલે બધાને મજા આવે એ એક ભક્તિ છે હું એનો વિરોધ નથી કરતો મારો વિરોધ નથી કરશું આપણે તમને મોકો દેવું આનંદ કરો
પણ મને માંડ મોકો મળે. કીધું કાલે ચાર પેઢી વહી ગઈ, આ ચાર પેઢી થી એમને બાંધેલું હતું. હે, મારા બાપુજી, પછી ઉકા બાપા, પછી ત્રિકમ બાપા. એટલે એનો મને એવો કઈક અહેસાસ ભાવ હશે. નિમિત સાવલિયા પરિવાર બન્યો, પણ ચોથી પેઢીએ પાછું ચાપરડામાં ભાગવત ખુલ્યું છે. આમ તો બહુ કરી, પણ અહીંયા ચાપરડામાં ચોથી પેઢીએ ભાગવત ખુલ્યું છે એટલે મારે થોડુંક એની પરંપરા પ્રમાણે હાલવું પડશે. હે વાલા મનડા મારા, મોહી લીધા તમારી મોરલીએ, વાલા મનડાય મારા, મોહી લીધા તમારી મોરલીએ, વાલા મનડાય મારા, મોહી લીધા તમારી મોરલીએ, વાલા મનડાય મારા, મોહી લીધા તમારી મોરલીએ, તાકી તાકી ને મારા તે મોહન તારે મોરલીએ, તાકી તાકી ને મારા તે મોહન તારે મોરલીએ, તાકી તાકે હો મારા તે મોહન તારે તાકીને મારા તીર મોહન તારી મોરલી, છૂટા પેલા તમારી મોરલી, છૂટા પેલા તમારી મોરલી, વાલા ખીલે દીવા છરું, છૂટા પેલા તમારી મોરલી, પથ્થી
આવડે છે ને મને ઈ જ ખાલી જોવું તું પણ નારદજી પોતાનું પૂર્વ ચરિત્ર હે વ્યાસજી સાંભળો હું તમને કૃષ્ણના ગુણાનું વાદ સુકામે ગાવાનું કહું છું સુકામે લખવાનું કહું છું આગલા જન્મની અંદર હું એક દાસીનો દીકરો હતો હું જ્યારે માના ઉદરમાં હતો ને ત્યારે મારા પિતાનું મૃત્યુ થયું મારા પિતાને તો મેં જોયા જ નથી અને મારો જન્મ થયો મારી માં મારું ભરણ પોષણ કરી શકે એવી સશક્ત નહોતી એ સમયે અમારા ગામની અંદર અમારા નગરમાં સંતો ચાતુર્માસ કરવા માટે આવ્યા આ નારદજી પોતાનો આગલો જન્મ વ્યાસજીને સમજાવે છે હો મારી માં એ સંતોની સેવા કરે છે એમને પુષ્પો લાવી દેવા એમની યજ્ઞશાળાને લીપવી એમની ગાયોને દોવી એમના પૂજાના વાસણો સાફ કરવા મારી માં એ સંતોની સેવા કરે છે પણ હું બાળક છું મારે કઈ નથી કરવાનું એટલે હું માત્ર ત્યાં બેઠો બેઠો બધું જોઉં છું સંતો યજ્ઞ કરે પુરાણ વાંચે વેદોનું ગાન કરે એ બધું હું બેઠો બેઠો સાંભળું જોઉં મારી માં એ સંતોની સેવા કરે છે પણ મારે કઈ કામ નથી એમ કરતા કરતા હે વ્યાસજી એક દિવસ એવો સમય આવ્યો કે ગૌશાળાની અંદર મારી માતા એ ગાયોને દોવા માટે જાય અને ઓચિંતા એનો પગ એક સર્પ ઉપર આવે અને મારી માતાને સર્પ દંશ દે એટલે મારા માતાનું પણ મૃત્યુ થયું પિતાને તો મેં જોયા જ નહોતા અને હવે માતાનું પણ મૃત્યુ થયું વ્યાસજી હું એકલો થઈ ગયો એમ કરતા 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 સંતોનો ચાતુર્માસ પૂર્ણ થયો એટલે સંતો પોતપોતાના આશ્રમે જવા લાગ્યા ચાતુર્માસ ઉપાસક વ્યક્તિઓ માટે બહુ મહત્વનો છે કાયદેસર તો અષાઢ મહિનાની પૂર્ણિમાથી શરૂ થાય અને કાર્તક મહિનાની પૂર્ણિમા આવે કાર્તિકી પૂર્ણિમા ત્યારે આ ચાતુર્માસ પૂરો થાય ચાતુર્માસના નિયમો બહુ અઘરા છે પણ આપણે તો એકાદશી કરી હોય તોય વેરેન્ટેજ વધી જાય હે એક અગિયારસ રહ્યા હોય ને તો સવારથી જોકે આમ તો બે ત્રણ દિવસથી આપણે તૈયારી કરતા હોઈએ કે નહીં કાલે જોયું ને રામનવમી હતી તો
એક જગ્યા પધરામણી માં ગયા ને તો સવાર માં ચટણી ને ઢોકળા ને એવું આવ્યું, એટલે મેં કીધું બેન આ શું છે, આજે એકાદશી છે, કીધું સમજો તો બહુ મહત્વની વાત છે. શાસ્ત્રો એમ કે છે કે એકાદશીના દિવસે રાંધેલું અનાજ પણ દ્રષ્ટિથી જોવો તો એ પાપ લાગે. એકાદશીનો મહિમા આટલો છે કે કદાચ રાંધેલું અનાજ તમે દ્રષ્ટિથી જોવો ને તોય પાપ લાગે. વ્યક્તિએ કઈ ન કરે તો કઈ નહીં, પણ એકાદશી તો કરવી જ જોઈએ. એટલો મહિમા શાસ્ત્રોમાં બતાવ્યો છે એકાદશીનો. ભલે તમ તારે જે તમને મજા આવે, ફરાળી ઢોકળા ને ખીચડી કેટલું, હવે ત્યાં બોલ બેહીન બહુ બોલવું નથી, પાણી આવે મોઢે. જેટલું બનાવી શકો એટલું બનાવીને પણ કરજો. એકાદશીનો મહિમા શાસ્ત્રોની અંદર બહુ બતાવ્યો છે. પણ વ્રત ને જો વ્રત ના નિયમ પ્રમાણે કરો, વ્રત જે દિવસે વ્યક્તિએ કર્યું હોય ને કે તે પૂર્ણ વસ્ત્ર સહિત સ્નાન કરવું જોઈએ, પછી જપમાળા. આપણા શાસ્ત્રોની અંદર જો સારામાં સારી કોઈ ભક્તિ બતાવી હોય ને તો એ નામ સંકીર્તન છે, રાગોડા કાઢવાની ક્યાંય જરૂર જ નથી. ઈશ્વરનું નામ જ મહત્વનું છે. આગળ આવશે હું તમને સમજાવીશ. જેટલું હરિ નામનું સંકીર્તન થાય, ભલે આપણી આ જે છે ને આ નવધા ભક્તિ છે, અને વ્યાસ સંવાદ નથી, પણ અત્યારે બધાને જોઈએ છે. મેં કીધું એમ આ ઉપાસના છે, પણ તો એમ થાય નકરી કથા જ કરે છે, બધું બોલે જ છે, એટલે આવું રાખવું પડે બધું. આજે ઉતારે સવારમાં બે ત્રણ વ્યક્તિ આવ્યા, એ કે તમારી આગળ પાછળ ક્યાંય ઘડિયાળ બાંધવી જો હોય કે તમે ટાઈમે પૂરું કરી દેશો. વિચાર કરો, હવે મારે તો બહુ ઓછી થાય 3 કલાક, બહુ ઓછી. કેમ કે બહુ જાજુ કેવું છે એવી ઈચ્છા છે. તમે 3 કલાક સવાર માં દીધી, 3 બપોરે. ખરેખર સાંભળ્યું હોય તો બપોરનું જમવાનું કેન્સલ કરી એમ કરો. હાલો બધા, હે, સવારે 8 વાગેથી, 9 નહીં 8 વાગેથી ચાલુ કરવાની, અને 6 વાગે બધા છૂટા. ગણતરી હોય તો ઊંચી આંગળે કરો, લ્યો રાધે રાધે. હે મનસુખભાઈ કે મેં આ બધું ભેગું કર્યું કરિયાણીઓનું, એનું શું કરવું એમ, પ્રસાદની વ્યવસ્થા છે એટલે ઈ કરવું જોઈએ ને. પણ મહત્વની વાત ઈ છે કે કથા જો વ્યક્તિના આ છે ને, મનન કરવાની કથા છે, સાંભળવાની નથી. ગૌકર્ણે પોતાના ભાઈ પાછળ કથા કરી ને, એટલે જેવી કથા પૂર્ણ થઈ એવા ભગવાન આવ્યા, એનું પુષ્પક વિમાન આવ્યું અને ધંધુકારીને લઈ ગયા. બીજાએ કીધું કે ભાઈ કથા તો અમે બધાએ સાંભળી છે, તો આને એકને જ લેવા કેમ વિમાન આવ્યું, અમને કોઈને કેમ નહીં. ભગવાનને પ્રશ્ન કરવામાં આવ્યો ત્યારે જવાબ મળે છે કે ભાઈ તમે સાંભળી છે અને એને કથાનું મનન કર્યું છે, અને કથાનું મનન કરે ને એને લેવા પરમાત્મા આવે. કથામાં કેટલા બેહો છો એ મહત્વનું નથી. હો તમે કથાની અંદર કેટલા વ્યક્તિ બેઠા છો એ સેજેય મહત્વનું નથી,
પણ કથા તમારા કેટલામાં બેહે છે એ મહત્વનું છે. તમે કથામાં ન બેસો, કથાને તમારામાં બેસાડો. પણ ભક્તિ મંડપ પૂરતી મર્યાદિત. મેં કીધું એમ જેવા અહીંથી ઉભા થયા નહીં, આ સાંભળવાની, આ ગ્રંથ સાંભળવાનો નથી, આ ગ્રંથનું મનન કરવાનું છે. અને એમાંથી વ્યક્તિને સાચો જીવન જીવવાનો સાર મળે. નહીતર વિચાર તો કરો, આ કેટલા, આ ચોથી પેઢી તો મારી આવી, હજી એના ગુણાનુવાદ એમનેમ ગવાય છે, એમનેમ ગવાય છે. કરોડો રૂપિયાના ખર્ચે બનાવેલું એક પિક્ચર હોય ને, કરોડો રૂપિયાના ખર્ચે બનાવ્યું હોય, પણ ઈ પિક્ચર ની કિંમત માર્કેટમાં કેટલી? એક મહિના પૂરતી. ઈ પિક્ચર ની કિંમત માર્કેટમાં માત્ર, એ બહુ સારું હોય તો બે મહિના હાલે. કરોડો રૂપિયાના ખર્ચે બનાવેલું પિક્ચર માર્કેટમાં બે જ મહિના હાલે, બે મહિના પછી લોકો એને ભૂલી જાય. તો આ આદિ અનાદિ કાળથી આમને મહેલું આવે છે. ભલે આમાં થોડો ડિસ્કો ભળ્યો છે, પણ નહીં મારા વાલા, આ તો પિતૃઓના ઉદ્ધાર માટેની વાત છે, આ દેહની પરમ ગતિ કરવાની વાત છે. શાસ્ત્રોને સમજવાની જરૂર છે, શાસ્ત્રોનું મનન કરવાની જરૂર છે. તમને સાચી કથા જો સમજાઈ જાય અને એ પ્રમાણે વ્યક્તિ પોતાનું જીવન જીવે ને, તો આ જ ગ્રંથ તમારા ઉદ્ધાર કરી દે. પણ થોડુંક જો ઓલું બધું ન આવે તો તમને ગમે નહીં. નહીતર કથાનું જ મનન કરો, કથાને સાંભળો. હું લાવીશ, મને કઈ વાંધો નથી, અને યાર બધું આવશે. અને ભરોસો રાખવાનો, અમારી માવડિયું રાતે તપેલામાં દૂધ ભેગું કરે, પછી એની અંદર બે ટીપા છાશ નાખી અને ઉપર છીબું ઢાંકી દે, એને કેટલો ભરોસો હોય કે સવારે હું ઉઠીશ ને ત્યાં જામી જાય. હોય ને ભરોસો? એ મનસુખભાઈ દૂધનું તપેલું ભર્યું છે અને મેં એમાં મેળવણ નાખ્યું છે, હવે તમે બધા ભરોસો રાખજો, આ જામી જાય. પણ બહુ છીબા ન ઉચકાવાય. કોઈ દી કોઈ માએ એવું કર્યું, અડધી રાતે આમ ઉઠીને જોયું છીબું ઉચકાવીને, અંદર આંગળી બોલીને જામ્યું કે ન જામ્યું? હે, જામી જાય ને સવાર થાય. એમ ભરોસો હોય તો જામી જાય, પણ જો અડધી અડધી રાતે એમાં આંગળીઓ બોલ્યા કરો તો પછી હળદળિયું થાય, જામે નહીં. પણ મનન કરવાની સાથે સત્ય વ્યક્તિને જો સમજાઈ જાય, જ્યારથી સમય મળે, જ્યારથી સમજણ મળે, ત્યારથી વ્યક્તિએ ઈશ્વર તરફ વળવું જોઈએ. આ ચાતુર્માસના નિયમો બતાવે છે. ચાતુર્માસ પૂર્ણ થયો એટલે હે મહામુનિ, ઓલા સંતો પોત પોતાના આશ્રમો ની અંદર જવા લાગ્યા. મારી માતા છે નહીં, મારા પિતાને તો મેં જોયા પણ નથી, હવે મારે શું કરવું? એટલે સંતોને હાથ જોડી અને કહે છે કે મને તમારી સાથે લઈ જાઓ, હું એકલો છું, મારું કોઈ છે નહીં. ત્યારે સંતો કહે છે, ભાઈ અમે તો વનમાં રહેવા વાળા, જંગલ ની અંદર આશ્રમો હોય અમારા, તું અમારી સાથે ન હાલ.
પણ એક કામ કર, તને અમે એક મંત્ર આપીએ છે, જેટલું થાય ને એટલું આનું સ્મરણ કરજે, આનું જતન કરજે, આનું મનન કરજે, અજંપા જાપ, અજંપા જાપ નો ખૂબ મોટો મહિમા છે, પણ જયારે હાચો મળી જાય ને તો થાય. એટલે અમારે સવારામ બાપા પીપળી વાળા એવું લખે, શું કે ખબર છે, સમજણ જડ્યું મને હાચું, હે સાતમે સમજણ જડ્યું મને હાચું, આની તો કોક વીરલા જાણે વાતું, જડ્યું મને હવે આદિ અનાદિ નું ખાતું, ગગનગઢ રમવાને હાલો. બહુ સારા શબ્દો છે, એકમ થી પૂનમ નું 15 લીટી નું ભજન છે. સવારામ બાપા થઈ ગયા પીપળીમાં, દાસી જગું. મેં કાલે પણ કહ્યું હતું, સંતોની વાણી છે ને આત્માનો ખોરાક છે, ભજન છે ને ઈ આત્માનો ખોરાક છે, પણ આપણે સાંભળવું છે કેવું, અડી કડી વાવ ને નવ ગણ કુવો, કે ન્યા શ્રવણ નો જન્મ હોવો. હવે અડી કડી વાવ 500 વર્ષ પહેલા જૂનાગઢમાં થયો, અને શ્રવણ રામ પહેલા ત્રેતામાં થયા, તો એ ભેગું કરી દીધું. હે ખોટું જ ગાયું થાવ, અંગૂઠો મરડી ને પીયું ને આડું જાય અવળું જાય નંદન, અંગૂઠો મરડી ને પીયું ને જગાડ્યા, ગોરી કહે તને શેરે આવે ઊંઘ, હવે આડું જાય અવળું જાય નણંદન, આવડતું એ બોલો તો નણંદન, બધા એમ કે સવારામ બાપાએ કીધું નણંદન આ લે આ રહ્યું,
નણંદન આ લે આ રહ્યું લે રહ્યું નહીં આ સંતોની વાણી છે પણ એને સમજી શકો પિયુના સુખને કોણ જાણે હે સ્વામીના સુખને તો કોઈ પરડેલી જાણે શું જાણે શું કુવારી કન્યા ઈ પિયર્યું જ વખાણે પરણેલી વ્યક્તિને અહીંયા સ્ત્રી પુરુષની વાત નથી હો હા આ તો શબ્દ અને સુરતાની વાત છે લૌકિક ભાષામાં વિચારો તો પણ વાત સત્ય છે કે પરણેલી સ્ત્રી હોય એને આપણે પ્રશ્ન કરીએ પૂછીએ કે ભાઈ પતિનું સુખ કેવું છે તો એ પરણેલી સ્ત્રી બતાવે કુવારી દીકરીને તમે પૂછો પતિનું સુખ કેવું છે એને એ ને ખબર હોય પણ અહીંયા તો સુરતા અને શબ્દની વાત છે મહાપુરુષો કહે છે કે સ્વામીના સુખને તો પરણેલી જાણે શું જાણે કુવારી કન્યા એ પિયર્યું વખાણ પણ જો જોવું હોય તમારે પિયુનું સુખ તો પરણો વચન પ્રમાણે હા પરણવાના નિયમ હોય પરણવું જોઈએ હો કોઈ પણ એકને પણ નિયમ પ્રમાણે પરણવાની વાત કીધી છે કોકનું બાનું તો પહેરવું જ પડે એમાં હાલે નહીં કેમ કે મહાપુરુષો કે છે નુગરો ભલે ને માળા ફેરવે નુગરો દિયે ને દાન નુગરો ભલે ને માળા ફેરવે નુગરો દિયે ને દાન એ બધું એળે જાશે એમ કે છે વેદ પુરાણ નુગરા નહીં ચડે નિર્વાણ હે સંતો તો કે છે પાપી અમને 50 મળજો નુગરો ને મળજો એક હો મહાપુરુષોની વાણી છે કે પાપી માણા 50 મળે ને તોય વાંધો નહીં પાપી અમને 50 મળજો પણ નુગરો ને મળજો એક પણ મેં કાલે કહ્યું તો એમ આવી પાખુને એયળ લાગ્યું આવી પાખુને એયળ હું બધે કહું છું ના એકાદી વખત કદાચ મેં કોઈ પ્રવચન માં કીધું પણ હોય શબ્દ બ્રહ્મ છે એ વ્યક્તિના મગજની અંદર જો ઉતરી જાય તો એ શું કહેવા માંગે છે એ સમજાઈ જાય પણ વાણી અવળ છે આપણી ચાર પરા પશ્યંતી મધ્યમાન વૈખરી ભાષા આપણી ચાર પરા પશ્યંતી મધ્યમાન વૈખરી આ ચાર ભાષા છે
અને પછી વાણી બે નિર્ગુણ અને સગુણ સગુણ કર્યા પછી નિર્ગુણ ન કરાય નિર્ગુણ કર્યા પછી સગુણ કરાય જો કોઈ પણ વ્યક્તિ ભજન ગાતું હશે તો આપણે તરત કહેવું લ્યો બે વાણી કરો કહીએ ને લ્યો તમે બે વાણી કરો શું કામ મૂળ વાણી જ બે નિર્ગુણ અને સગુણ અને ચોહર કરવાનું કહીએ શું કરો ચોહર કેમ કે પરા પશ્ચંતિ મધ્યમાન વેખરી ભજન છે એ આત્માનો ખોરાક છે વલા પણ સત્યતા સમજાય તો હંસ પાંગળી થઈને ઉપર તારે ઉપર પાંગળી થઈને પછી હું પર્વત ચડી મહાપુરુષો કે છે ઓ અને બેરી થયા પછી હાંભળો મે બ્રહ્મનાદ એક વખત બેરા થાવ ને તો બ્રહ્મનાદ સંભળાય અને પાંગળા થાવ તો પર્વત ચડાય પણ પરણવું પડે વચન પ્રમાણે વાલા શબ્દોની તાકાત તો જુઓ મહાપુરુષો કેવા શબ્દો લખીને ગયા છે પણ આપણે ગાવું કેવું ખબર છે ખોટાના હક નામ રે બધા મથી મથી રે કોઈ ખોટું જ ગાવું નકરું શબ્દમાં તાકાત છે વ્યક્તિનું જીવન સુધારી દે મહાપુરુષોએ જે વાણી લખી છે ને એને ખરેખર જીવનમાં ઉતારવા જેવી છે મેં કાલે પણ કહ્યું તું ફરીથી કહીશ કે તમારી દ્રષ્ટિ હોય તો જ્ઞાન ગમે ત્યાંથી મળે હો માત્ર તમારી દ્રષ્ટિ હોવી જોઈએ જ્ઞાન વ્યક્તિને ગમે ત્યાંથી પ્રાપ્ત થાય અને જ્ઞાન પીરસવા વાળી વ્યક્તિની ક્યારેય ઉંમર ન જોવી ઘણી વખત કોઈ નાનું બાળક બહુ સરસ સુંદર અને મોટી વાત કરી જાય તો સહજતાથી એને પણ સ્વીકારી લેવાય એમાં પણ ભેદ હોય શબ્દ છે ને મિથ્યા હોય જ નહીં બધી મારી દુખતી રગ છે પણ ખાલી ભજન સંભળાવા કળી નો દોર ચાલે છે જગતમાં જામે નાસ્તિકતા અનેરા કાળ નો આરંભ હવે આ દુનિયામાં થવાનું હે વિચાર તો કરો કેવું કેવું મહાપુરુષો કહી ગયા છે કેટલું કહી ગયા છે ખાલી જો એક ભજન તમારા જીવનમાં ઉતરી જાય ને એક સંતોના શબ્દો તમારા જીવનમાં ઉતરી જાય ને આયા મહાત્માજીનું મને પોતાને ખુદ ને એમ થતું હો બાળપણમાં
મુક્તાનંદ બાપુ પાસે બેહીને એટલે શું કે ખબર છે, સાચી વાણીમાં શ્રી રામ, સાચા વર્તનમાં શ્રી રામ, લોકો સેવામાં પામીશું પ્યારા રામ. આ હું મારી વાત કરું છું. જઈ બાપુ પાસે બેહીને તે આ ધૂન ગાય એટલે હાળું મગજમાં નહોતું બેહતું બાળપણ, એટલે હું એવું વિચારતો હું કે બાપુને એક જ ધૂન આવડતી હશે. મુક્તાનંદ બાપુને મેં કીધું બીજી ધૂન નહીં આવડતી હોય, મનમાં મનમાં વિચારવું. જઈ બાપુ પાસે જઈ તે એક ધૂન ગાય, સાચી વાણીમાં શ્રી રામ, સાચા વર્તનમાં શ્રી રામ, લોકો સેવામાં પામીશું પ્યારા રામ રામ રામ. પણ ઓલો હામે બ્રહ્માનંદ ખડક્યું ને ત્યારે મને આ બાવલ્યો સમજાણો, લોકો સેવામાં પામીશું પ્યારા રામ રામ રામ. હે તઈ સત્ય સમજાણો કે સાચી વાણીમાં શ્રી રામ એટલે શબ્દ બ્રહ્મ છે. સંતો એને પીરસી દે પણ પછી શબ્દોનું મનન કરવું, એ પ્રમાણે જીવન જીવવું એ આપણી નૈતિક ફરજ છે. માત્ર એક નામ સંકીર્તન સંતો એને સમજાવે છે કે શ્રી હરિ નામનું સ્મરણ કર. હે મહામુનિ, મારી બાલ્યાવસ્થા છે, સંતો મને છોડીને જતા રહ્યા, મારા પિતાને મેં જોયા નથી, મારી માતાનું મૃત્યુ થયું, સંતોએ મને જે મંત્ર આપ્યો છે ને નામ, એનું મેં સતત જપ સતત જતન કરતા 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 એક સમય એવો આવ્યો અને એ સમયની અંદર ખૂબ મોટો પ્રકાશ મારી આંખ સામે, એક જ્યોત એક પ્રકાશ આવ્યો. એ પ્રકાશને મેં એક જ ક્ષણ માટે જોયો. હું ફરીથી મનન કરવા લાગ્યો, એ જ પ્રકાશને હું ફરીથી ગોતવા લાગ્યો. તો હું એને ગોતી ન શક્યો, એ પ્રકાશ મને મળ્યો નહીં, ત્યારે આકાશવાણી થઈ કે આ જન્મની અંદર સતત હરિનામનું, બાળપણથી જ હરિનામનું સતત સ્મરણ કરવાથી એક વખત એ જ્યોત એમને મળી, એ પ્રકાશ એ જોઈ શક્યા. પણ હજી તમે શ્રી હરિ નામમાં જ્યાં સુધી પૂર્ણતાથી લીન ન થાઓ, કેમ કે આમાં તો રંગાવવું પડે. હર મે સમાજા હર હી હો જા, તબ હર હી હર દર્શાવે, અને પછી જ્ઞાન કી જા ચાદર જબ તું ઓઢે, તબ તું હર કા હોવે, અને પછી તેરા રોમ રોમ હર બોલે. હે પણ હર મે સમાજા હર હી હો જા, તમારે હરિમાં સમાઈ જવાનું છે અને સ્વયં હરિ થઈ જવાનું છે. કેમ કે આત્મા સો પરમાત્મા, એમાં લીન થઈ જાઓ, મળી જાઓ. અને જ્યારે ઈશ્વરનું નામ સંકીર્તન કરતા કરતા એમાં લીન થઈ જાય ને તો પરમાત્મા આવ્યો. સો ટકા ભગવાન આવે પણ તમારે એમાં લીન થવું પડે. તાત્કાલિક આવે એવું નથી, કસોટી પણ થાય, સારું થવું હોય ને સહન કરવું પડે. આંબામાં કેરી આવે ને પછી જ આ સમાજ એને પાણા મારે. આંબાની અંદર કેરી આવે ને પછી સમાજ એને પાણા મારે. જેને સારું થવું હોય એને સહન કરવું પડે. પણ જો તમે તમારો અડગ ભરોસો નહીં છોડો ને એટલે પરમાત્મા તમારી ડેલીએ જ ઊભા છે. કગ સબ તન ખાયો, ચુન ચુન ખાયો માસ, દો ને ના મત ખાયો, પિયા મિલંકી
એને કહ્યું તું તારા સદગુરુ ભગવાન નું વચન હતું, એક વખત પરમાત્મા આવશે 100% આવશે. અને આવ્યાના દાખલા છે, તમે ગાવ છો ને, વહવારું થઈને વાલો આવ્યા. ભગવાન આવે આવે એટલું નહીં, તમારા વાહિદાય કરી જાય, પણ શ્રદ્ધામ ભવતી ભારત. તમારી શ્રદ્ધા અડગ હોવી જોઈએ, તમારો ભરોસો અડગ હોવો જોઈએ. અને જેને જેને ભગવાન ઉપર અડગ શ્રદ્ધા, નરસિંહ મહેતાના કોઈ જઈને એમ કે ભાઈ તમારી દીકરીનું મામેરું પુરાઈ ગયું, કે મારો હરિ કરે બધું બરોબર. કોઈ કે તમારા દીકરાનું મૃત્યુ થઈ ગયું, તો કે મારો હરિ કરે બરોબર. સુખમાં મારો હરિ અને દુઃખમાં મારો હરિ, એમ જો કોઈ પણ વ્યક્તિને ધારી લ્યો ને, આજ રીતે જો કોઈ એક વ્યક્તિ ઉપર ભરો, પણ એક વ્યક્તિ ઉપર ભરોસો રહે નહીં, કેમ કે આપણું મન છે ને ધજાની પૂંછડી જેવું છે. તો આપણને એમ થાય કે આ ગુરુમાં નો મજા આવી, એટલે લોકો કપડા બદલે એમ ગુરુ બદલે, હે કે આ ગુરુમાં નો મજા આવી એટલે આ બદલાવી, સંપ્રદાય ફરી જાય, ભગવાન ફરી જાય, કંઠી ફરી જાય આમાં. અને પાછા વાતો શું કરે ખબર છે, ફલાણા બાપુ નું કંઠી બાંધી કે પણ કઈ વળ્યું નહીં, આ હું વાળવા બાંધી હતી, હે કંઠીઓ વાળવા હાટો બાંધો. ગુરુ શબ્દ આપે, ગુરુ માર્ગ બતાવે, હાલવું આપણે પડે. ગુરુ કી બાત યહી હૈ, બિન ગુરુ ગમ નહીં પાવે રે, સો જા તું અપને આપ મેં સોચ સમજ કર, અપને આપ મેં સોચ સમજ કર, રાત પર્વત હોવે રે તેરો રોમ રોમ. હર બોલે હર બોલે હર બોલે, પણ ક્યારે તેરો રોમ રોમ હર બોલે. જ્યારે એક એક રૂવાડા માંથી હર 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 શબ્દ નીકળે ને, ત્યારે તમે સદગુરુ સુધી પહોંચી શકો. મહામુનિ એક જ વાર પ્રકાશ થયો, એક જ વાર એ મળ્યું, એમાં મેં મારો આખો જન્મારો પૂર્ણ કર્યો. પણ સારા કામ માટે હો, થોડી વાર પેલા કીધું ને એમ, આપણે શું થયું તો કે બાતો મેં બીત ગયો, જન્મ તેરો બાતો મેં બીત ગયો. કબ હું ન કૃષ્ણ કયો, જન્મ તેરો બાતો મેં બીત ગયો. આપણે તો અડધી જિંદગી સુધી તો પર્યાણ જ કરતા રહ્યા કે આમ કરવું છે, આમ કરવું છે, આમ કરવું છે. 100 વર્ષનું ભગવાને આયુષ્ય આપ્યું હોય, જોજો કેટલું, 100 વર્ષનું. એમાં જેવડી રાત એવડો દિવસ હોય ને, કે રાતનું જુદું આપ્યું છે, જેવડી રાત એવડો દિવસ હોય ને, એટલે 50 તો સુવામાં વીય ગયા ને, કે ન વીયા ગયા, ખોટું હોય તો કયો 50 સુવામાં વીયા ગયા. પાછળ વૈધા કેટલા, 50. 20 વર્ષે સમાજનું ભાન થાય, સમાજમાં કેમ બેસાય, કેમ બોલાય, કોની સાથે કેમ વાત કરાય, કોની સાથે કેવું વર્તન કરાય, 20 વર્ષે સમાજનું ભાન થાય. વૈધા કેટલા, 50 હોવામાં ગયા, 20 જ્ઞાન આવ્યું, પાછળ 30 વૈધા. એ 30 વર્ષમાં આપણે અહીંથી અહીંથી અહીંથી, હે
ત્રીસ વર્ષમાં બધી બાજુથી લઈ લેવું છે, એમાં હો પૂરા થઈ જાય, ક્યાં ગયા તા કે ક્યાંય નહીં. કઈ પ્રાપ્ત ન થયું. કબ હું ન કૃષ્ણ કયો, જન્મ તેરો બાતો મેં બીત ગયો. આખો જન્મ એમને વાતોમાં વહી ગયો, કઈ થઈ ન શક્યું. પણ જે સમયે તમને ઈશ્વરના નામનું જ્ઞાન થાય, તે જ ઘડીથી તમે જો ઈશ્વર તરફ વળી જાઓ ને, તો બીજું કઈ ન થઈ શકે તો કઈ નહીં. પણ તમારી આ એક કાયા તો તમે સાર્થક કરી જ શકો ભગવાન. હે, આ એક દેહનો ઉદ્ધાર તો થઈ જ જાય. નિરાશા જનમ તુને બિરથા ગવાયો, ના સતસંગ કિયો ના હરિ ગુણ ગાયો, નૈયા કહો કેસે પાવ તો લગે. અપના બની તો ફિર ક્યાં બનેગી. આખો જન્મ હે મહામુનિ મેં હરિ નામમાં પૂર્ણ કર્યો, અને મારો આખો જન્મ જયારે હરિ નામમાં પૂર્ણ થયો ને, ત્યારે બીજો જન્મ મને નારદ તરીકે મળ્યો, અને આ જન્મમાં મેં માત્ર હરિ નામ સિવાય કઈ ન કર્યું. સત્ય સમજાય ગયું. આ વ્યાસજી ને નારદજી એના આગલા જન્મની કથા સંભળાવે છે. હવે વ્યાસજી ને વિશ્વાસ બેઠો કે તો મારે ભાગવતની રચના કરવી જોઈએ, મારે કૃષ્ણના ગુણાનુવાદ લખવા જોઈએ. વ્યાસજી હવે કૃષ્ણના ગુણાનુવાદ લખે છે. તો ક્યાંથી લખવા પડે? તો જ્યાંથી જે વસ્તુ મૂકી હોય ત્યાંથી પાછી શરૂઆત કરવાની થાય. તો વ્યાસજીએ ભાગવત ની રચના કર્યા, ભાગવત ની રચના કરવાનું મંગલાચરણ કર્યું. તો વ્યાસજીએ શરૂઆત મહાભારત થી કરી છે. મહાભારત નું યુદ્ધ પૂર્ણ થયું, કૌરવોનો સંહાર થયો, ત્યાં મહાભારત મૂકેલું છે. નારદના સંવાદથી ફરીથી ભાગવતની રચના કરવા માટે ભગવાન તત્પર થયા વ્યાસજી. એટલે વ્યાસજીએ શરૂઆત શ્રીમદ ભાગવતના રચનાની શરૂઆત મહાભારતના અંતથી કરી છે. તો મહાભારતના અંતમાં અસ્વસ્થામાં છે એક એવો સંકલ્પ કરે છે. કૌરવો મારા મિત્ર છે અને પાંડવોએ મારા મિત્રની હત્યા કરી છે, એટલે હું પાંડવોની હત્યા કરીશ, આવું અસ્વસ્થામાં એ સંકલ્પ કર્યો. પણ સત્ય વાત ઈ છે કે પરમાત્મા જેમની સાથે હોય, ભગવાન જેની ભેગો હોય ને, એને મૃત્યુનો પણ ડર ન હોય. અહીંયા નારાયણ ને ખબર પડી કે અસ્વસ્થામાં આવો સંકલ્પ કર્યો છે, એટલે પાંડવોની જે શિબિર હતી ને એની અંદર અસ્વસ્થામાં જાય છે. પણ નારાયણ પાંડવોને લઈ અને વિચારવા માટે નીકળી ગયા છે, અને પાંડવોની જે શિબિર હતી ને
એની અંદર પાંચ વ્યક્તિ સૂતા છે, અસ્વસ્થામાં એ જોયું, પણ જો જેની નિષ્ઠા સાચી ન હોય, જેનું વર્તન સાચું, કુબુદ્ધિ છે ને એ માણસની વિચાર શક્તિને બંધ કરી દે. તમને સારો વિચાર ન આવવા દે. અસ્વસ્થામાં પાંડવોની શિબિરમાં જાય છે અને પાંચ વ્યક્તિને સૂતેલા જોયા, એટલે નક્કી થઈ ગયું કે આ પાંડવો છે. એટલે અસ્વસ્થામાં જે સૂતેલા છે પાંડવોની શિબિરની અંદર પાંચ વ્યક્તિ, એમના મસ્તકનું છેદન કરી નાખ્યું. પાંડવોને લઈને તો ભગવાન નીકળી ગયા હતા, કેમ કે કોઈનો ભાર ન રાખે મુરારી. પણ ભરોસો અડગ હોવો જોઈએ, કા કોઈને ભજો નહીં, હું તો એમ કહું છું. કા તમે કોઈને ભજો નહીં, અને જો ભજવા જ હોય ને તો ભરોસો રાખો. જેને ભજો ને એની માથે પૂર્ણ ભરોસો રાખવાનો, અને જેને જેને ભરોસો રાખીને ભજ્યા છે ને, દરેક જગ્યાએ ભગવાન ગયા છે. પણ શ્રદ્ધા વિશ્વાસ અડગ ભરોસો તમારો હોવો જોઈએ પરમાત્મા પ્રત્યેનો. આપણે શું કહીએ, એવું કઈ ન હોય બાપા, દેહ રાખતા ધર્મ હોય રાધે રાધે. હે, દેહ રાખતા ધર્મ હોય, આ દેહ ને પાડવો પડે તો ધર્મ ટકી રહે. પણ એવી ભક્તિ નથી કરવી, નકર દેહ ને પાડવો પડે તો ભક્તિ રહે, તો ધર્મ રહે. આઝાદી એમનેમ નથી મળી, આમાં કઈક નવ લોયા કપાણા છે. આઝાદી એમનેમ નથી મળી, આમાં કેટલાય કપાણા છે, ત્યારે આપણે આઝાદ થયા છે. ધન કુખ જીજાબાઈ ની જેમાં શિવાજી જન્મ્યો હતો, હે, અને તલવાર કેરી ધાર પણ એને આખો હિન્દુ ધર્મ રાખ્યો હતો. પડકાર કરતી પુત્રને શિવા, મરજે સમર મેદાનમાં. ઈ અમ દેશની આર્ય રમણી અમર છે ઇતિહાસમાં. આપણે કયા ફાળા માં કઈક લખાવો ને એમ કે ગુબારી અમાર બાન પૂછ્યા, એના કઈ ન થાય. રાધે રાધે. ખોટું નથી ને? પણ દેહ ને પાડવો પડે જો ધર્મ ટકાવવો હોય તો. અને આવા હજારો દાખલા છે. પોતાના દેહના બલિદાન આપ્યા છે ને, એટલે આપણી સંસ્કૃતિ, આપણો ધર્મ અને આપણા વેદો, આપણા પુરાણો, આપણા ઉપનિષદો, આ બધું જો સચવાનું હોય ને તો એના મૂળમાં કંઈક ના રુધિર પડ્યા છે. ત્યારે પણ કબુદ્ધિ હોય ને એને સારો વિચાર ના આવે, સાચું સમજી ન શકે. એમના મસ્તક છેદન કરી નાખ્યા. પણ ભગવાન જેની ભેગો છે એને કઈ થાય જ નહીં. અને નારાયણ કઈ થવા ન દે. એટલે બીજા કોઈ નાતે નહીં, પણ માત્ર ને માત્ર કઈ કેવી હોય ને તો એને કહી શકીએ. એટલે મહાપુરુષો લખે છે, શું કે ખબર છે, કરવા માટે
ए सुख दुख नी बेवातो करवा माटे सुख दुख नी बेवातो जोड़ो में नारायण जोड़ो में नारायण माथे करवा माटे सुख दुख नी बेवातो करवा माटे सुख दुख नी बेवातो नारायण કરવા માટે સુખ દુઃખ ની બે વાતો જોડ્યો મે નારાયણ થી નાથો ખરેખર જો પરમાત્મા પ્રત્યે તમારી સાચી નિષ્ઠા હોય ને તો હું એમ કહું છું કે કોઈ પણ જગ્યાએ તમારો દુઃખ ઠેલવા પહેલા તમારે જે ભગવાન તમને વાલો હોય જે ભગવતી તમને વાલી હોય એની સામે ઉભા રહીને રડી લ્યો બીજા કોઈ વ્યક્તિ પાસે રડવા કરતા તમે જેને ભજો છો ને એની સામે ઉભા રહીને રડી લ્યો અને જે કઈ કેવું હોય ને એ બીજા કોઈને કહેવા કરતા ઈશ્વરને કહી દો ભગવાન આમ થયું છે આવું થાય છે આપણે છેલ્લે ન્યા જાય જાય તો ખરા જ પણ ક્યારે કાકાન બાપાન મામાન બધાય જ્યારે દરવાજા બંધ કરી દે બધાના દરવાજા બંધ થઈ ગયા એટલે હું કહી હવે ભગવાન કરે હવે ભગવાન ધાર્યું હશે એમ થાય ક્યાંયથી ભેગું ન થયું એટલે પણ નહીં વ્યક્તિ પહેલા ઈશ્વર તમારા જીવનમાં કઈ પણ થાય ને સીધા તમે જેને ચાહતા હોય એને કેમ કે ઈધર મંદિર ઈધર મસ્જિદ ઈધર ગુરુદ્વારા ઈધર ગિરજા इधर मंदिर इधर मस्जिद इधर गुरुद्वारा इधर गिरजा उनके लिए तो सभी घर है तू जिधर चाहे उधर गिर जा इना माटे तो बधा घर थे पण तने ज्या सारू लागे त्या મને હજી સુધી કોઈ સંપ્રદાયમાં કે કોઈ દેવી દેવતાઓમાં ખબર પડી નથી એટલે આપણે કોઈ દિવસ કોઈ વાડા કર્યા અહીંથી તમને ક્યારેય એવું કહેવામાં નહીં આવે કે તમે આ ભગવાનની ભક્તિ કરો એમ
કે તમે આ ભગવાનની માળા કરો, આ ભગવાનના જપ કરો, એવું તમને પૂર્ણાહુતિ સુધીમાં એકેય વાર કહેવામાં નહીં આવે. પણ માળા કરજો, જપ કરજો, ભક્તિ કરજો એવું કહેવામાં આવશે. કોની? તમને જે વાલો હોય એની. પણ જે જે લોકો વાડા કરી કરીને બેઠા છે ને, બધાને મારી એટલું ખાસ ભણવાર હોય ને, બધા ભાઈઓના ઘેટા ભેગા ચારે, બધા ભાઈઓના ઘેટા ભેગા નીકળે, પછી સાંજ પડે ને ઘરે આવે ને, એટલે એમાં નિશાન કરેલા હોય, હવન વાડામાં હવના ઘેટા પૂરે. અને પછી ડેલા બંધ કરી દે, હો હો ને ઘેટા પુરાઈ જાય ને, સંપ્રદાયો બધા આવા થઈ ગયા. હમી હાજમાં બધા વાડા ખુલ્લા રાખે, જેમ ઘેટા અંદર આવતા જાય એમ પૂરતા જાય. અને પછી શીખવાડે કેવું, તો કે આપણા ભગવાન સિવાય કઈ છે જ નહીં, કોઈ કે આપણા માતાજી સિવાય કઈ છે નહીં, હવેલી વાળા કપડું સીવડાવવા જવું એમ નહોતી. લે તો સ્વામિનારાયણ વાળા ને આપણે જઈ માતાજી હંતાડી દઈએ કે કાં કે સંતો આવે છે. લે દીવો મૂકવા શિવ મંદિરે જાઓ પાછા બધા, એ ખોટું છે. મારા એક પ્રશ્નનો જવાબ આપજો. જો હું કોઈ સંપ્રદાયની નિંદા કરવા નથી માંગતો, કે મારે કોઈ સંપ્રદાયનું ખરાબ નથી બોલવું, પણ તમે જે ભગવાનને આડા કર્યા છે ને, જે સમજી નથી શક્યા ને, એ મારે તમને સમજાવવું છે. તમે આખી જિંદગી શ્રી કૃષ્ણ શરણામમાં શ્રી કૃષ્ણ શરણામમાં કર્યું હોય, તમે આખી જિંદગી જય સ્વામિનારાયણ કર્યું હોય, તો તમારો હક છે શિવ મંદિરે દીવો મૂકવાનો. દીવો જવાબ હાલો, તમે શિવ મંદિરે દીવો મૂકી શકો? કેમ કે એનું તમ કોઈ દી હારું બોલ્યા જ નથી જીવ્યા ત્યાં સુધી. કે ખોટું છે? સમજો મારા વાલા, હે કબીર સાહેબ લખે, આપ તરે ન ઓરણ કો તારે, હે જિંદગી રહે નિયા પાર જગત. સત્યતાનું આચરણ કરો અને બધાને સનાતન ધર્મને એક કરીને રાખો. અમને લોકો જ્યાં કે ત્યાં કોઈ એમ કે સ્વામિનારાયણ ભગવાનના પદ ગાવા છે, એટલે અમે તો ઈ ચાલુ કરીએ. જીવો જુઓ ને સહેલિયા રસિયો રાસ રમે, જુઓ જુઓ ને હારે, જુઓ જુઓ ને સહેલિયો યાજ એ રસિયો રાસ રમે, શાળામાં શ્રીજી મહારાજ રસિયો રાસ રમે, પણ શાળામાં રે પણ શાળામાં શ્રીજી મહારાજ રસિયો રાસ રમે. એમાં એક હવેલી વાળા આવીને એમ કે કે ભાઈ અમારે ત્યાં કીર્તન છે, તમે તો ત્યાં જઈને કહીએ. મારા વાલાના વનમાં વાગે રૂડી વાસળી, એ મારા વાલાના રે વનમાં વાગે રૂડી વાસળી, ફરું રે ઘર માં કોને કર.
તમારા માતાજીનો ઉત્સવ છે, ન્યા આવજો. અમે તો ન્યા જઈને કહીએ है, खाली घट नहीं कोई पण बलिहारी वो घट की जो घट प्रगट होई. हैं कबीर साहब एकदम स्पष्टता करी छे, कबीर कुवा एक है, खाली पनिहारी अनेक अने बर्तन सब न्यारे न्यारे. आम जो तो खरा मा एक एवू बीजू नहीं, इन पाहे बीबा केटला हशे. કબીર કુવા એક હે પનિહારી અનેક અને બર્તન સબ ન્યારે ન્યારે પણ મારા વાલા પાણી સબ મે એક. હે તમે રામ કહો તો ભલે, તમે કૃષ્ણ કહો તો ભલે, હે ગમે તે રામ શ્યામ કે ઘનશ્યામ, પણ તમારો અધિકાર નથી કોઈ સંપ્રદાયની નિંદા કરવાનો કે કોઈ ભગવાનને નાના મોટા કરવાનો. બધાય સાંભળજો ખાસ, તમારો લેશ માત્ર અધિકાર નથી કોઈ ભગવાન નું ખરાબ બોલવાનું કે કોઈ સંપ્રદાય નું ખરાબ બોલવા માટે. હા, ન ગમે તો દૂરથી વંદન કરો, ત્યાં જાઓ નહીં. તમને એમ થાય કે અહીંયા આપણે નથી જવું તો દૂરથી નમસ્કાર કરો, પણ એનું ખરાબ ન બોલો, કોઈ સંપ્રદાયની કોઈ ભગવાનની ખરાબ વાત ન કરો. સાહેબ આપણો અધિકાર જ નથી. અને એમાં ને એમાં રહ્યા, અમારા ભગવાન મોટા, અમારા ભગવાન મોટા. હે જન્મ તેરો કઈ થઈ ન શક્યું, બસ આમાં નામાં વાણા ત્રણ માં જ રહ્યા. આખો જન્મારો આમનો ભયો કઈ ન કરી, અને તોય જ્યાં પહોંચવું તું ત્યાં તો પહોંચી જ ન શક્યા. સત્યનું આચરણ કરો ને. ભલે ફરીથી કહી દે, મારી વ્યાસપીઠ કોઈને ક્યારેય એમ નહીં કે અહીંથી કોઈ એવો આદેશ જ નહીં કરવામાં આવે કે તમે આ ભગવાનની ભક્તિ કરજો એમ. કેમ કે મને ખુદને હજી એકય ભગવાનમાં ખબર ન પડી, મારા માર મને બધા સરખા જ લાગે, એક જ સરખા લાગે બધા. અમે તો સ્વામિનારાયણ વાળા હોય ત્યાં ન્યાય જઈએ, હવેલી વાળા હોય તો ન્યાય જઈએ, માતાજી વાળા હોય ન્યાય જઈએ. એટલું જ નહીં પણ સનાતન ધર્મ વાળા હોય ન્યાય જઈએ. વાગે ભડાકા વાગે ભડાકા મારી રે Thank you.
મળે છે ને, હરિ નામનું સંકીર્તન મળે છે ગમે ત્યાં જઈએ. હે બાર બીજ ના તો મારે વાંધો અહીંયા પડે પાછો, શબ્દ પકડાઈ જાય પછી મુકતા નથી આવડતું. બાર બીજ નો મહિમા ખબર છે? બાર બીજ એટલે શું? ઘણા કે રામદેવજી મહારાજ નો બીજ નો જન્મ હતો એટલે બાર બીજ, નહીં તો એક જ બીજ હોય. અને વર્ષ ની બીજ ગણો તો 24 થાય, તો 24 બીજ ના ધણી ને સમરું એમ કેવું જોઈએ, બાર નહીં પણ બાર બીજ. એ બાતા સબ અટપટી ઝટપટ લીખી ન જાય, જો નીકળે મન કી ખટપટ તો તુરંત દર્શન થાય. કેમ કે વેદ હમારો ભેદ ન જાને, હમ વેદન કી માય, જીને રસ્તે સાધુ ચલે હો વેદન મે નહીં. બહુ સમજવા જેવો છે, પકડી રાખજો બધું. આજ ને આજ તો ક્યાં ભેગું થાય, પણ બાર બીજ પકડી રાખજો, વચ્ચે એક દિવસ જવાબ આપીશ. યાદ કરાવવાની જવાબદારી તમારી હો, પણ મારે વેખરી બાજુ બહુ જવું નથી, નકર મારું રોજનું અને મારું ફેવરિટ સ્પેશિયલ છે. બહુ કરુણ લી નણંદ સુવાવડ ખા, સુકુવારી બહુ કરુણ લી નણંદ સુવાવડ ખા, દેખન હારીએ પુત્ર ને જન્મો, સદગુરુ પકડો મોરી નાવ નદિયા. મહાપુરુષો કે છે સાસુ કુવારી વહુ અમલમાં, નણંદ સુવાવડ ખાય, દેખન હારીએ પુત્ર ને જન્મો, એના પાડોશણ હાલા ગાય. ગોતો લ્યો રાધે રાધે. પછી નદી કેવી છે? ઘડો ન ડૂબે ઘડી ન ડૂબે, હાથી મિલ મિલ નાય, ઘડો ન ડૂબે ઘડી ન ડૂબે, હાથી મિલ મિલ નાય, કોટકાંગ રે ચડિયા પાણી, ચિડિયા પ્યાસી જા નામ મે નદિયા ડૂબે. સદગુરુ પકડો મોરી બાઈ નાવ મે નદિયા. જો નદીમાં નાવ ડૂબે તો સમજા, નદીમાં કદાચ બહુ પૂર આવે અને નાવ ડૂબે તો સમજા. મહાપુરુષો કે છે નાવ મે નદિયા ડૂબી જાય. સાસુ કુવારી વહુ પરણેલી હોય નો હોય, આ મહાપુરુષો કે છે. પણ જેની સાથે ભગવાન હોય, હરિ નારાયણ જેની હારે હોય, એનું કઈ થાય નહીં. અસ્વસ્થામાં શિબિરમાં જઈ મસ્તકોનું છેદન કરી નાખ્યું, ત્યાં જતા ને
પણ ભગવાન જેની ભેગો હોય ને એને કઈ ન થાય વાલા. આ બધું પકડી રાખજો જે કઈ બોલ્યો છો, ઈ જો વચ્ચે સમય રહે તો જવાબ દઈશ. ઘડો ને ડૂબે, ઘડી ને ડૂબે, બાર બીજ ના ધણી, કેમ કે ભજનો ની અંદર તાકાત ઈ છે, એમાં ભર્યું છે એટલું. દ્રૌપદી સવાર થયું જે પોતાના શિબિર ની અંદર જઈને જગાડ્યા ને, તો એના જે પાંડવો ના દ્રૌપદી ના પાંચ દીકરા નું મૃત્યુ હતું. કલ્પાન કરવા લાગી, રડવા લાગી. ભગવાન પાંડવો ને લઈને એની શિબિર માં આવે છે, આવીને જોયું તો અહીંયા દ્રૌપદી કલ્પાંત કરે છે. એટલે દ્રૌપદી નું કલ્પાંત જોઈ અને અર્જુન એવો સંકલ્પ કરે છે કે જેણે મારા સંતાનની હત્યા કરી છે, જેણે મારા પુત્રોની હત્યા કરી છે ને, હું એમની હત્યા કરીશ. એવો એને સંકલ્પ કર્યો અને અર્જુન અને અશ્વસ્થામા આ બંને વચ્ચે યુદ્ધ થયું અને બે એક સરખા યોદ્ધા છે. યુદ્ધ ની અંદર અશ્વસ્થામા અને અર્જુન એકબીજાને હરાવી નથી શકતા, એટલે બંને બ્રહ્માસ્ત્ર નો પ્રયોગ કર્યો છે અને બંને જયારે બ્રહ્માસ્ત્ર છોડ્યા ત્યારે શ્રી હરિ નારાયણ એને કહે છે કે દિવ્યાસ્ત્રો છે ને એ જગતના કલ્યાણ માટે છે, જગતના હિત માટે છે. એટલે હે અર્જુન, જેમ તું બ્રહ્માસ્ત્ર છોડી શકે છે એમ પાછું પણ વાળી શકે છે. જ્યારે અશ્વસ્થામાં માત્ર બ્રહ્માસ્ત્ર છોડી શકે છે, પાછો વાળી શકતા નથી. એટલે અર્જુન મારી તને આજ્ઞા છે કે તું બંને બ્રહ્માસ્ત્ર તું વાળી લે. એટલે અર્જુને બંને બ્રહ્માસ્ત્ર ને વાળી અને અશ્વસ્થામાને બંધનમાં લીધા છે. સંકલ્પ કર્યો છે જેને મારા પુત્રની હત્યા કરી છે ને હું એમની હત્યા કરીશ. એટલે અર્જુન જ્યાં એની હત્યા કરવા જાય ત્યાં નારાયણ એને સમજાવે છે કે ગમે તેમ તોય તારા ગુરુનો પુત્ર છે, એટલે ગુરુ પુત્રની હત્યા ન થાય એનો દોષ લાગે. તારાથી એની હત્યા ન કરાય. એટલે નારાયણની આજ્ઞા પ્રમાણે માત્ર અશ્વસ્થામાને અપમાનિત કર્યા છે અને સાચી વ્યક્તિ હોય, સારી વ્યક્તિ હોય એનું અપમાન થાય ને એ મૃત્યુ બરોબર છે. આપણે ઘણી વાર કહીએ ને ભાઈ અમારાથી તો જાતા જવાઈ ગયું પણ પછી મર્યા જેવું થયું, બહુ સાચી વાત છે. સારા વ્યક્તિનું ખાલી અપમાન થાય ને તો એ મૃત્યુ બરોબર છે. એના કપાળમાં મણી હતો, એ મણી કાઢી લીધો. એની શિખાનું છેદન કર્યું અને પછી એને છોડી મૂક્યો. અશ્વસ્થામાનું મૃત્યુ નથી હો ભાગવતમાં ક્યાંય. હજી અશ્વસ્થામા આજની તારીખે અજર અમર છે અને આવા સાત વ્યક્તિ છે જે અજર અમર છે. સાત વ્યક્તિનું ક્યાંય મૃત્યુ નથી બતાવ્યું.
જો ભાગવતજી રામાયણ મને તમને આ સમજાવે છે. તમે શ્રીમદ ભાગવત સાંભળો તો શ્રી હરિ નારાયણ સ્વધામ ગયા એવું બતાવ્યું છે. ભગવાન દ્વારકાધીશ સ્વધામ ગયા એવું ભાગવત ની અંદર બતાવ્યું છે, પણ બલિરાજા નું મૃત્યુ નથી બતાવ્યું. પછી આ ગ્રંથ જેને લખ્યો એ વ્યાસજી નું મૃત્યુ આમાં નથી બતાવ્યું. તમે રામાયણ ખોલો તો હનુમાનજી નું મૃત્યુ ક્યાંય નથી બતાવ્યું, વિભીષણ નું મૃત્યુ ક્યાંય નથી બતાવ્યું. પણ એના માટે મારા વાલા તમારે રામાયણ ભાગવત દેવી ભાગવત શિવ પુરાણ આ બધું ખોલવું પડશે. પણ થાય કેવું, જો સાચું સાંભળો તો જ સાચું મળે, અથવા સાચું વાંચો તો સાચું મળે. સાત વ્યક્તિ અમર છે, અસ્વસ્થામાં બલિર વ્યાસ, હનુમશ્ચ વિભીષણ, કૃપા પરશુરામશ્ચ, સપ્તૈતા સિદ્ધયન જીવ. અસ્વસ્થામાં બલિ, વ્યાસ, હનુમાન, વિભીષણ, કૃપા અને પરશુરામજી, સાતનું કોઈ પણ ગ્રંથમાં મૃત્યુ નથી બતાવ્યું. પણ એના માટે તમારે આપણા ગ્રંથોને ખોલવા પડશે. દાદા રેલવે સ્ટેશનમાં બેઠા બેઠા રામાયણ વાંચતા હતા. એક જોડકું ને કહ્યું, કીધું દાદા શું કરો? બોલે રામાયણ વાંચું છું. હે? કે હા. કે અત્યારે કોમ્પ્યુટર યુગ છે, લેપટોપ નો યુગ આવ્યો, કોઈ મેગેઝિન વાંચો, કોઈ ઇંગ્લિશ ચોપડીઓ વાંચો, અને તમે હજી રામાયણમાં છો. દાદા કે મારા જીવનમાં મારે જે જરૂર હતું એ મને રામાયણમાં મળી ગયું. તને ભાઈ એવું ગમતો હોય તો તું એવું કર. બોલે નહીં તો જવાબ આપો કે એવું રામાયણમાં શું મળ્યું. બંને જણા દલીલ કરે ને ત્યાંની ટ્રેન આવી ગઈ એટલે ધક્કા મુક્કીમાં ટ્રેનમાં ચડી ગયા, નીકળી ગયા. થોડેક દૂર ગયા એટલે ઓલો ભાઈ જે દલીલ કરતો હતો એ બૂમો પાડવા માંડ્યો. બૂમો પાડી ઉભી રાખો ને સાકળ ખેંચી ટ્રેન ઉભી રખાવી. દાદા બોલે ભાઈ કેમ ટ્રેન ઉભી રખાવી, શું થયું? કે તમે ને હું બે દલીલ કરતા હતા, એમાં આપણી ટ્રેન આવી, અને ટ્રેન આવી એમાં તમે ને હું બે ટ્રેનમાં ચડી ગયા, પણ મારી પ્રિયા હતી ને પ્લેટફોર્મ ઉપર રહી ગઈ. હે? કે હા, મારી ઘરવાળી પ્લેટફોર્મ ઉપર રહી ગઈ દાદા. ત્યારે દાદા એ જવાબ આપ્યો, ભાઈ કદાચ જો રામાયણ વાંચી હોત ને. હે? આ જગ્યાએ કદાચ જો તે રામાયણ વાંચી હોત ને તો આજે આ પ્રશ્ન જે આવ્યો ને એ ન આવે. ન આવે એનું કારણ કે તુલસીદાસજી લખે છે કે ભગવાન રામચંદ્ર પરમાત્મા જ્યારે કેવટની નાવમાં બેઠા ને ત્યારે એને પેલા માં જાનકીને બેસાડ્યા અને પછી ભગવાન બેઠા હતા. પ્રિયા ચડાઈ પછી ચડત રઘુરાઈ. હે? પ્રિયા ચડાઈ પછી ચડત રઘુરાઈ. પણ એના એને જાણવું હોય ને તો તમારે રામાયણને ખોલવી પડે, તમારે મહાભારતને ખોલવું પડે, તમારે ભાગવતને ખોલવું પડે, તમારે શિવપુરાણ ખોલવું પડે. એ તમારી મેગેઝિનમાં કે ઇંગ્લિશ ચોપડીમાં ન હોય સાહેબ. પણ સાચું વાંચો તો જ સાચું મળે, સાચું સાંભળો તો સાચો માર્ગ મળે. આ સાત વ્યક્તિનું મૃત્યુ નથી બતાવ્યું, સાતે અમર છે. અસ્વસ્થામાં આજની તારીખે પણ ભ્રમણ કરે છે, ફરે છે. માસ્ત્રનું તેજ હતું ને એ તેજ એમનમ ભ્રમણ કરે છે. અને એ તેજ એ પાંડવોના પુત્ર વધુ
અને ઉત્તરાના ગર્ભની અંદર જે જીવ છે ને એની ઉપર આ અશ્વસ્થામાના બ્રહ્માસ્ત્રનું જે તેજ છે ને એ ગર્ભની અંદર રહેલા બાળકને મૃત્યુ પમાડવા માટેનો પ્રયાસ કરેલો છે. મહાભારતની અંદર થોડીક અલગ પ્રકારની કથા બતાવી છે, પણ ભાગવતજીની અંદર શ્રી હરિ નારાયણ ઉત્તરાના ગર્ભનું રક્ષણ કરે, પરીક્ષણ કરે છે, અને ગર્ભની અંદર ભગવાન નારાયણ આ જીવનું અંગૂઠા જેવડું સ્વરૂપ લઈ અને ભગવાન આ ગર્ભનું રક્ષણ કરે છે. એક દેહ જો મહાભારત જ્યાં પૂર્ણ થયું ત્યાંથી ભાગવત શરૂ થયું છે, એટલે એક દેહ જે કુરુક્ષેત્રના મેદાનની અંદર પડ્યો છે, જેને ઈચ્છા મૃત્યુ હતી, જેનું મૃત્યુ પોતાની ઈચ્છા હોય તો જ થઈ શકે, એટલે નારાયણ પાંડવોને સાથે લઈ અને કુરુક્ષેત્રના મેદાનની અંદર જે બાણ શૈયા ઉપર જે દેહ પડ્યો છે એવા ભીષ્મ પિતા પાસે આવે છે, અને ત્યાં આવી પ્રાર્થના કરે અને નારાયણ પાંડવોની સાથે છે એટલે પિતામાં ભીષ્મ પણ નારાયણને વંદન કરે, એની પ્રાર્થના કરે. અને એક પ્રશ્ન કરવામાં આવ્યો છે, હે નારાયણ, હે કેશવ, મને મારા 100 જન્મોનું યાદ છે. હે નારાયણ, હે કેશવ, મને મારા 100 જન્મોનું યાદ છે. મેં મારા 100 જન્મોની અંદર કોઈ પણ એવું કામ નથી કર્યું કે જેની મને આવી સજા મળવી જોઈએ. ભીષ્મ પિતા ભગવાન નારાયણને કહે છે કે હે નારાયણ, મે મારા 100 જન્મોની અંદર કોઈ એવું કર્મ નથી કર્યું કે જેની મને આવી સજા મળવી જોઈએ. તો આમ કેમ, આવું કઈ રીતે બની શકે? ત્યારે ભગવાન નારાયણ એને જવાબ આપે છે કે હે મહામુનિ, હે પિતામહ, આ કર્મ કરવાની સજા નથી, આ તમે જે બાણશૈયા ઉપર પડ્યા છો ને આ કર્મ કરવાની સજા નથી. બોલે તો આ માત્ર કર્મ જોવાની સજા છે. વિચાર કરજો. હા, જ્યારે ભરી સભાની અંદર દ્રૌપદીજીને લાવવામાં આવ્યા અને પછી એના ચીરહરણ કર્યા, એ દ્રશ્ય તમે ત્યાં ઉપસ્થિત થઈ અને જોયું છે, અને એ જે જોયું છે ને આ એની સજા છે. જો જોવાથી આવી સજા મળે, કોઈ પણ ખરાબ કર્મ જોવાની આવી સજા છે. આપણે તો પોટલા બાંધ્યા છે, એટલે જે કઈ કરો એ સમજી વિચારીને કરવું. આપણે પડદો બંધ કરીએ અથવા દરવાજો બંધ કરી દઈએ, આપણી એક દેશી ભાષામાં છે ને, ભાઈ હવે કમાડ દઈ દો નહીં કે પછી ક્યાં કોઈ જોવે છે, પણ એ કમાડ દીધા પછી જ જોવે છે. હે, હા, પડદો બંધ થાય ને પછી જ એ જોવે છે.
માત્ર ડર ઈશ્વરનો રાખજો. અને એની પાસે કઈક અલગ દ્રષ્ટિ છે જોવાની પણ, બીજા કોઈને ખબર પડે કે ન પડે, પણ એને ખબર પડે જ છે. એટલે અમારી ગંગા સતી એમ લખે, શું લખે ખબર છે? હે ભક્તિ રે કરવી એને ભક્તિ રે કરવી એને એક વખત વ્યક્તિએ અંતઃકરણ થી ઉજળું થવાની જરૂર છે. પણ તમને બધાને જોલા ન આવે આપણે એવું કઈક કરીએ. હે મહેલ મોટા ને મન ગણા સાતડા રે, મોટા ને મન ગણા સાતડા રે, મોટા ને મન ગણા સાતડા રે,
जाए जाए।
सावलिया परिवार शास्त्री जी नु सम्मान करे छे तो सावलिया परिवार ने विनती करू के मंच पर बधा दा अने जे रसोडानी व्यवस्था संभाळे छे ए स्वयंसेवको ए रसोडाए पहोंचे सावलिया परिवार ने जोरदार तालियों थी बधावशु भागवत भगवान की त्यार बाद यहां जे भागवत जी ना पाठ करे छे ते दरेक भूदेव नु पण सावलिया परिवार सम्मान करे छे तो एमा बीजु नाम मारु छे पण मारु पछी लेजो पहला आगळ थी चालू करो तो भूदेव श्री उमेश दादा नु सम्मान करे छे गोपाल भाई सावलिया जोरदार तालियो थी वधावशु बोलो भागवत भगवान की त्यार पछी शास्त्री श्री मेहुल भाई जोशी नु सम्मान करे छे राजेश भाई सावलिया एमने पण जोरदार तालियों थी बधावशु बोलो कृष्ण कन्हैया लाल की भूदेव श्री पंकज भाई नु सम्मान करे छे मनसुख भाई सावलिया तरफ थी जोरदार तालियों ना नाचते हेलो त्यार पछी आजनो जे भोजन प्रसाद छे बन्ने टाइम नो एमना दाता छे हरदास भाई दामजी भाई सावलिया एमनु सन्मान करे छे सुनी बापा सावलिया एमने पण जोरदार तालियो थी वधावशु हरदास बापा व्यासपीठ पर आवे हरदास बापा मंच पर पधारे एमने पण जोरदार तालियों थी बतावशु त्यार पछी धीरूभाई वसरामभाई सावलिया नु सन्मान करशे मनसुखभाई सावलिया धीरूभाई मंच पर पधारे त्यार पछी भीखाभाई दुदाभाई सावलिया नु सन्मान करशे हर्षुकभाई रवजीभाई सावलिया तेवो पण मंच पर पधारे
ત્યાર પછી રતિભાઈ ઉકાભાઈ ગોધાણીનું સન્માન કરશે ગોપાલભાઈ સાવલિયા. રતિભાઈ મંચ પર વધારે. ત્યારબાદ બાબુભાઈ જાદવભાઈ વિરોલિયાનું સન્માન કરશે રાજેશભાઈ સાવલિયા, તે પણ મંચ પર વધારે. ત્યારબાદ ભીખુભાઈ માંડળકા વિસાવદર, તેમનું સન્માન કરશે ધીરુભાઈ મોહનભાઈ સાવલિયા. ભીખુભાઈ મંચ પર વધારે. ત્યારબાદ હકાભાઈ મોહનભાઈ રામાણીનું સન્માન કરશે મનસુખભાઈ સાવલિયા, તે પર મંચ પર વધારે. હકાભાઈ ત્યારબાદ ધીરુભાઈ ગોકળભાઈ કોટડિયાનું સન્માન કરશે હર્ષુખભાઈ રવજીભાઈ સાવલિયા. ત્યારબાદ ધીરુભાઈ ગોકળભાઈ કોટડિયાનું સન્માન કરશે હર્ષુખભાઈ રવજીભાઈ સાવલિયા. ધીરુભાઈ મંચ પર પધારે. ત્યારબાદ ગોરધનભાઈ સબાડિયા, એમનું સન્માન કરશે લલિતભાઈ હરદાસભાઈ સાવલિયા. ગોરધનભાઈ મંચ પર પધારે. ત્યારબાદ નાથાભાઈ સબાડિયાનું સન્માન કરશે સતીશભાઈ મથુરભાઈ સાવલિયા. નાથાભાઈ મંચ પર પધારે. ત્યારબાદ ધીરુભાઈ હરિભાઈ કોટડિયાનું સન્માન કરશે હર્ષુખભાઈ રવજીભાઈ સાવલિયા. ધીરુભાઈ મંચ પર પધારે, એમને પણ જોરદાર તાળીઓથી વધાવશું. ત્યારબાદ નાથાભાઈનું સન્માન કરે છે સતીશભાઈ, એમને જોરદાર તાળીઓથી વધાવશું. ત્યારબાદ ધનજીભાઈ ગોવિંદભાઈ સતાસિયા, એમને વિનંતી કરીએ મંચ પર પધારે, એમનું સન્માન કરશે ધીરુભાઈ મોહનભાઈ સાવલિયા, એમને પણ જોરદાર તાળીઓથી વધાવશું.
बोलो कृष्ण कन्हैया लाल की जय। बोलो कृष्ण कन्हैया लाल की जय। अजय आज आनंद आज उछलंग आज ने नो माने, आज आनंद आज उछलंग आज ने नो माने। सावलिया परिवार ने आंगणे कंचन वरसा में जो के संतो नी भूमि सापड़ा संतनो होत संसार में जली जात ब्रह्मांड, संत न हो तो संसार में जली जात ब्रह्मांड, ज्ञान के रिलेर में तो थारत ठामो ठाम। भक्तो खरेखर अवा अहो भाग्य से आ गामना के जेथी करीन अवा शास्त्री महोदय मिला, अवो रूढ़ो समुदाय मिलो, बड़ा भाग्यशाली होय बहु भाग्यशाली आत्मा होय इने घेरे दावा अवसर होय। बाकी तो लाट मथामण थई गयो। आगड़ी शास्त्री बापा कहता था सिद्ध ने मरोसो मथी रे मथी आ जगत में काई नथी। केवानु मन थाय खरेखर आ ऋषि मुनि ब्रह्मानंद बापू जेवा महापुरुष शास्त्री महाराजे महोदय खूब सारी बात करी કે મને એની ધૂન ગમે, ધૂન થઈ જાય તો બેડો પાર થઈ જાય। આ ધૂન નો જ મહિમા છે, સત્સંગ નો જ મહિમા છે, ભાગવત તો માત્ર ભાગવત જ છે। જે કઈ ઈશ્વરનું જે નિર્માણ થયેલું છે જો સારી રીતે જીવાય જાય અને સારા એવા મહાપુરુષોના યોગમાં આવી અને જો કઈ આ જીવનમાંથી કઈ પરિવર્તન આવી જાય તો પણ આપણો બેડો પાર થઈ જાય। વધારે સમય નથી લેવો, અમારે રસોડાની તૈયારી કરવી છે, તમને જમવાનું જોઈએ ને, માટે શાસ્ત્રી મહારાજને ખૂબ ખૂબ ઝાઝા કરીને વંદન। કે એક બાજુથી એક તાતણી પણ પડે નહીં એવી તમને હામી સભા પણ અમે એવા આપી છે કે જેથી કરીને તમારે બહુ નહીતર તો અમારે બેનું વર્ગમાં તો તમારે એમ કહેવું પડે શાંત રહ્યો તો હું કથા કરું, શાંત રહ્યો તો હું કથા કરું, થોડીક ધીરજ તારા કોઈ કથા કરું, અમારા ઠામડા તો પછી ભભીડા જ કરવાના હશે। હાલો હાલો જે બહેનો માટે જમવાની જ્યાં વ્યવસ્થા છે ત્યાં જે બહેનો સ્વયંસેવક તરીકે કામ કરે છે એ બેનો ત્યાં જાય અને એમની વ્યવસ્થા સંભાળે અને જે કોઈને ચા પાણી પીવાની ઈચ્છા હોય તો બહાર ચા પાણીનું સ્ટેન્ડ રાખેલું છે એટલે મંડપમાં ચા પાણી નહીં આવે, કોઈને ચા પાણી પીવા હોય તો બહાર સ્ટેન્ડ ઉપર જાય અને ચા પાણી પી આવે। હવે સાચો કહું છું, બપોર ભાઈ મોનો બપોર નું બંધ રાખો નકર નહીં ભેગું થાય। અને કા હજી અઠવાડિયું વધારી દો, મનસુખભાઈ ક્યાં ગયા, આઠ દિવસ માં નહીં ભેગું થાય, કેમ કે હું એટલું લઈને આવ્યો છું એટલું તો મારે કેવું છે। કર્મ પ્રધાન વિશ્વ ચરી રાખ જોહી જસ કર્મ વહી ફલ ચાખ। માણસ જેવું કર્મ કરે ને એવા ફળ ની એને પ્રાપ્તિ થાય। આપણે કર્મ ઉપર વાત કરતા હતા,
એટલે મારા વાલા કર્મ એવું કરજો, સંગ એવા વ્યક્તિનો કરો, હે સંગ તો કરો તો કોક એવાને કરજો પાનભાઈ જે ભજનમાં હોય ભરપૂર. પણ હવે નારાયણ માથે આવ્યા છે, ઓલા માળી ને માળા દીધી, ગયો માળી માળા કરો, ગોપાલ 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 કરજો. સવાર થી માળા ચાલુ કરી, દહક વાગ્યા, એમ કરતા કરતા બપોર થયા, એમ કરતા કરતા રોંઢો થયો. પણ માળી ને ગોપાલ બીજું કોઈ હતું નહીં, ન્યા રોંઢા હોતી માળી રહી હઈ ગયા. જો સાંજ પડી જાય તો 100% ગોપાલ આવે, માળી રોંડા હતી તો માણ કઠણ રહ્યા, રોંડે કોઈ નહોતું અલી કે ભૂખ્યા ભજન ન હોય ગોપાલા, આલે તારી કંઠી ને આલે તારી માળા, આપણે કઈ કરવાનું થતું. પણ છેલ્લી પ્રાર્થના ભીષ્મ પિતામાએ કરી છે શ્રી હરિ નારાયણ ને, મતિ રૂપ કલ્પિતાહિ કૃષ્ણ ભગવત સાત્વક પુંગવે ભૂતો મને સુખ મોકલ વચે વિહરતો પ્રકૃતિ મુકે યુષી અદ્ભવ પ્રવાહ ત્રિભુવન કમલમ કમાલ વર્ણમ રવિ કર ગૌ રવ રામ પ્રદાન કપુરલ કકુલા વૃતાનનાબ્જમ વિજય સખે રતિરસ્તુ મે નવંદ્યા. પિતામાં નારાયણને પ્રાર્થના કરી પોતાનો દેહ ત્યાગે, પછી નારાયણ ભગવાન દ્વારકાધીશ કેશવ કનૈયો એ પાંડવોની રજા લઈ પોતાના નગરમાં જવા, દ્વારકા જવા માટે ભગવાન તૈયાર થયા. ઉત્તરાના ગર્ભનું ભગવાને રક્ષણ કર્યું છે અને હવે કુંતાજી મળે છે ભગવાનને. અને શું કહે છે ખબર છે, હે કેશવ હે નારાયણ અમારી ઉપર એટલી કૃપા રાખજો, હે કનૈયા જો તું અમારાથી રાજી હો ને તો એટલું કરજે અમારા જીવનમાં વારંવાર દુઃખ આવે એક આટલી અમારી ઉપર કૃપા કરજે. કુંતાજી માગે છે હો ભગવાન દ્વારકાધીશ પાસે, હે કેશવ અમારા જીવનમાં વારંવાર દુઃખ આવે, શું કામ કે જો દુઃખ આવશે ને તો તું અમને યાદ આવીશ. નકલું સુખ હોય અને ભગવાન યાદ આવે, કેમ કે સુખમાં ભગવાન કોઈને યાદ ન આવે. એ હરિ અમે જાણ્યા તમારા સમે, એક સરખું રાખો. એ હરિ અમે જાણ્યા તમારા સમે, હેતુ રે વિના ના ના હોય હેતા જગમાં, હેતુ રે વિના ના ના હોય. ખોટું નથી ને, હે તમારા બધાને શબ્દ બોલો હું અર્થ વિના પ્રીતિ કોઈ કરતું, રાધે રાધે
पाठ बिहारी जना पूजन धाता सुकाम के जा सुधी दी आताया मां पण देहरे विना नो एनो ए आत्मा जो आवे तो देहरे विना नो एनो आत्मा जो आवे तो एने तगड़ी मुके कईने प्रेम ये तुरे विना ना ए हरी हमें जाण्या तमारा समेत आ जग मा हेतु रे विना न होय होय स्वार्थ विना कोई भगवान साथ पाहे न जातो न्याय स्वार्थ छे पण देह विना नो कोई नो आत्म जो पाटे बिहाड़ी जेना पूजन थाता જ્યાં સુધી દીવી સચે હવે આપણે કોઈને વાત્ય ગાવતે મૂકીએ એવા હોય સોનાપુરીમાં કોઈ વ્યક્તિને વાત્ય ગાવતે આપણે સોનાપુરીમાં મૂક્યા હોય અને બીજે દી ઈ મેંદેડા ચોકડીએ ભેગો થયો હોય તો દાખલા બેહાડવા પડો પડે ને હે દેહ વિના જો કોઈનો આત્મા આવે તો તગડી મૂકીએ કહીને પ્રેત ભૂત આવ્યું એમ કહીએ ને એ હરી અમે જાણ્યા તમારા સમેત આ જગમાં હેતુ રે વિના ન હોય ખેતી કરતા હોય ને લાગુ પડે બીજી કડી પરસેવો પાણી રૂડા ખાતર પૂરે છે મોંઘા દિયે છે એક પણ સાથ ઈ વાવે નહીં ભોમમાં કારણ કેવી ઉગે છે રે પરસેવો પાડી રૂડા ખાતર પૂરે છે હુકામે મોંઘા દીએ છે મૂળ ખેત નકર રણ આખું ખાલી છે લ્યો વાવો જાવ કપા હે વ્યક્તિ મહેનત ક્યાં કરે જ્યાં મળે એમ હોય ત્યાં જ મહેનત કરે એક પણ સાઈ વામે વાવે નહીં ભૂમમાં જ્યાં રણકેરી ઉડે છે રે એ હરી અમે જાણ્યા તમારા સમેત આ જગમાં હેતુ રે વિના ન હોય અને છેલ્લે મહાપુરુષો શું કે ખબર અરે દુનિયાના માલિક આ બધાય તારા રે હેતનો અમે હવે તો જાણી લીધો છે બધો અરે દુનિયાના માલિક એ આ તારા રે હેતનો અમે જાણી લીધો છે બધો તારી મજા માટે આ તે દુનિયા બનાવી તારી રે એ મજા માટે અહીંથી ગિરનાર હામો દેખાય હો એટલે ઓરે દુનિયાના માલિક તારા રે હેતનો જાણી લીધો છે અમે રે આ તારી મજા માટે એ તે દુનિયા બનાવી એની સાખું પૂરે છે તારે વેદ હે પૂરે વિના ના ન હોય હે તા જગમાં હે તુરે વિના ના તારી મજા માટે તે દુનિયા બનાવી હે એમાં વ્યક્તિ જો પોતાનો સ્વાર્થ છોડી દે ને તો પરમાત્મા 100% પ્રાપ્ત થાય
હે નારાયણ હે કેશવ બસ એક આટલી અમારા ઉપર કૃપા રાખજે હે દ્વારકાધીશ અમારા જીવનમાં વારંવાર દુઃખ આવે એટલી હે ભગવાન અમારા ઉપર કૃપા કરજો આપણે હું જોઈએ ભગવાન ની સાક્ષી એ કહું છું જેને જો આને ખરેખર આવશે હો જેમ જોતો એ ઊંચી આંગળી કરો ભગવાન કુંતાજી એ માંગ્યું તો કે અમારા જીવનમાં વારંવાર દુઃખ આવે આમાંથી કોને જોઈએ છે ઊંચી આંગળી કરો તો રાધે રાધે ના રે ના ઈ કરાય હેરાન થઈ જાય બાબા પણ સુખ ઓર દુઃખ મેં આનંદ રે રે સુખ ઓર દુઃખ મેં આનંદ રે રે એ હરદમ હરિ ગુણ ગાવે સાધુ ઓ નર સાધુ સુખમાં મારો હરી હોય અને દુઃખમાં મારો હરી હોય હે જે કઈ ભગવાન કે ને નચાવ્યા ઘણાને આજ હું નાચી રહ્યો છું દીધા દાન હાથે આજ હું યાચી રહ્યો છું છતાં સમયનું રમકડું બનીને રહ્યો છું અને મારા પ્રભુને ગમ્યો છું શું કામ તો કે એને જેમ રમાયડો એમ હું રમ્યો છું ઈ જેમ રમાડે એમ દોરી ઉનકે હાથ મે જીત ખીચે ઉપજાવ હે બસ માત્ર દોરી એના ગિરનારી એને જ કહેવાય હો હા દોરી એના હાથમાં જ્યાં ખેંચે ત્યાં નો નારાયણ દોરી ઉનકે હાથ મે જીત ખીચે ઉપજાવ હે નારાયણ અમારા જીવનમાં વારંવાર દુઃખ આવે એવી કુંતાજી ભગવાન આગળ માંગે નારાયણ પોતાના નગરની અંદર દ્વારકાપુરીમાં જાય છે પણ મે કહ્યું એમ આપણે સૃષ્ટિ રચના ભગવાન કપિલનો જન્મ પરીક્ષિત રાજા નો જન્મ પાંડવોનું સ્વર્ગારોહણ અને પરીક્ષિત રાજાએ કરેલા સુખદેવજી મહારાજના જે છ પ્રશ્નો છે તે કથા ચાલુ રાખો કે બપોર પછીના સત્રની અંદર આપણે શ્રવણ કરીશું અત્યારની આ કથાને આપણે અહીંયા વિરામ આપીએ એ પહેલા કોઈ અહીંથી પ્રસાદ લીધા વગર ઊભું થવાનું નથી પ્રસાદનું વારંવાર બધાને ન કહેવું પડે અને હરિહર કર્યા વગર કોઈએ ક્યાંય જવાનું નથી આવું મનસુખભાઈએ જાહેર કીધું છે એટલે વારંવાર કોઈને કહેવું એ યોગ્ય નહીં અત્યારની આ કથાને આપણે વિરામ આપીએ બે મિનિટ હરિનામનું સંકીર્તન કરી અને પછી આપણે આજની આ સત્રને અહીંયા વિરામ આપીશું શ્રી રાધે ગોવિંદ બ્રજ મન શ્રી રાધે શ્રી રાધે ગોવિંદ બ્રજ મન શ્રી રાધે Thank you.
राधे श्री राधे गोविंद भज मन श्री राधे भज मन श्री राधे भज मन श्री राधे એક વાત કરવા જાઉં છું તમને બહુ અચરજ લાગશે બહુ અચરજ લાગશે બહુ આપણે બધા દવાખાને જતા હોય જઈને ક્યારેક આપણા હાટો ક્યારેક કોકની ભેગા જતા હોય ને માતાજીના જે ભગત હોય ભગત માતાજીના ભગત છે ને આમાંથી એક વ્યક્તિ ઊંચી આંગળી કરો તો એને બે કોઈ દી દવાખાને જોયા એવું કરો લ્યો એક વ્યક્તિ ઊંચી આંગળી કરીને એમ કહ્યો કે મેં માતાજીના જે ભગત હોય એને આજ દવાખાને જોયા એવું જોયા કોઈ કોઈ દી કારણ કેમ કે તમામ દવા એના હાથમાં છે શ્રી રાધે જય જય રાધે શ્રી રાધે જય જય રાધે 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 ગોવિંદ ભજ મન શ્રી રાધે ભજ મન શ્રી રાધે ભજ મન શ્રી રાધે ભજમન શ્રી રાધે ભજમન શ્રી રાધે બધાય જાણીતા વાત કેવો આનો થાય જો આવું બીજે ન બોલતા હોય હો શ્રી દ્વારિકા દેશ કી જય ભાગવત ભગવાન કી જય બાલ કૃષ્ણ લાલ કી જય પિતૃનારાયણ દેવ કી જય સહજાનંદ સ્વામી મહારાજ કી જય કુળદેવી માત કી જય પાર્વતી પતયે હર હર મહાદેવ હરે રામ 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 હરે હરે બધા બોલો હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે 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 કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે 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 કૃષ્ણ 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 હરે જય જય શ્રી રાધે જય જય શ્રી રાધે હરિલાલ કી જય
ये दूध गाय नावु काड़ी कटोरी भरी लावे छो महाराज दूध गाय नावु काड़ी कटोरी भरी लावे छो ચારોળી કટોરી ભરી